पतितां च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्तुते तप्त काञ्चन गौरांगी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, श्री भगवत गीता की जय, सदगुरुदेव की जय, श्री श्री राधे गोविंद की जय। हरे कृष्णा सर्व भक्तों ने हरे कृष्ण कीर्तन प्रभु जी। धन्यवाद कीर्तन प्रभु जी। हरे कृष्ण प्रभु जी। प्रभुपाद की जय, श्री राधा गोविंद। તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો ત્રીજો અધ્યાય, જેનું નામ છે કર્મયોગ. 18 અધ્યાયમાંથી 2 અધ્યાય કર્મયોગ ઉપર છે, ત્રીજો અધ્યાય અને 5મો અધ્યાય. આપણે બધા કર્મ કરીએ છીએ, પણ ભગવદ ગીતામાંથી આપણને જાણવા મળશે કે કર્મ કેટલા પ્રકારના હોય છે, કેવી રીતે આપણે કર્મ કરવું જોઈએ, કેવા ભાવથી કર્મ કરીએ તો આપણા બંધન કરતા થાય, અને કયા કર્મ આપણા મુક્તિદાતા થાય છે. આ બધું ભગવાન આપણને આ ત્રીજા અને 5મા અધ્યાયમાં સરસ રીતે ડિટેલમાં સમજાવે છે. આ અધ્યાય અર્જુનના પ્રશ્નથી શરૂ થાય છે, અને અર્જુનના પ્રશ્ન ઉપરથી ભગવાન આ કર્મયોગનું આપણને જ્ઞાન આપે છે. તો અર્જુનનો પ્રશ્ન છે પહેલા શ્લોકમાં. અર્જુને પૂછ્યું, અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો, તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન પૂછે છે, અને આ અર્જુનનો જે પ્રશ્ન ઉદ્ભવે છે આપણે કનેક્ટિંગ લિંક તરીકે જોઈએ તો ગઈકાલે અધ્યાય જ આપણે બીજો અધ્યાય કમ્પ્લીટ કર્યો, જેનું નામ હતું ગીતાનો સાર. એ અધ્યાયમાં ભગવાન આપણને 49, 50, 51, 52 4 પર્ટિક્યુલર શ્લોકમાં, આમાંથી બધા શ્લોક આપણે ડિટેલમાં નહોતા લીધા, લેવલ 1માં લેવલ 2માં આપણે બધા ડિટેલમાં લઈએ છીએ, પણ જે 52મો શ્લોક આપણે કહીએ પર્ટિક્યુલરલી એના સંદર્ભમાં અર્જુનનો આ પ્રશ્ન ઉદ્ભવે છે. તો અર્જુનનો પ્રશ્ન જે ઉદ્ભવ્યો એ શ્લોકને પણ આપણે જોઈ લઈએ એકવાર. તો આમ જોઈએ તો 47 થી 52મા શ્લોકમાં ભગવાન આ બુદ્ધિ યોગ વિશેનું જ્ઞાન આપે છે. એમાં એક મહત્વનો શ્લોક આપણે લીધેલો હતો કે ભગવાન કહે છે કે આ બુદ્ધિ યોગમાં, એટલે કે આ યોગમાં જે કાંઈ પણ આપણે ક્રિયા કરીએ છીએ એમાં કોઈ જાતનો ઘટાડો નથી અથવા તો નુકસાન નથી, અને એ આપણને સૌથી મોટો મહાન ભય છે એમાંથી પણ આપણનું રક્ષણ કરે છે. તો હવે જોઈએ 52મા શ્લોકમાં જેમ ભગવાન કહે છે કે જ્યારે તારી બુદ્ધિ મોહ રૂપી ગાઢ જંગલને પાર કરી જશે. હરે કૃષ્ણ શશી માતાજી, દંડવત પ્રણામ. તો ભગવાન જ્યારે કહે છે કે જ્યારે તારી બુદ્ધિ, દંડવત પ્રણામ પ્રભુજી. હરે કૃષ્ણ સબને માતાજી, દંડવત પ્રણામ. તો
તો જ્યારે ભગવાન કહે છે કે જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી ગાઢ જંગલને પાર કરી જશે ત્યારે તારે સર્વ સાંભળવા યોગ્ય બાકી તથા જે સાંભળેલ હશે તે પ્રત્યે તો ઉદાસીન થઈ જઈશ. એટલે કે કેવી બુદ્ધિ વિકસાવવાની, એટલે કે આધ્યાત્મિક બુદ્ધિ ભગવાન જ્યારે કહે છે કે ભાઈ જ્યારે ત્યારે આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થઈ જશે અને એ બુદ્ધિ જ્યારે તને ખબર પડી જશે કે આ ભૌતિક દુનિયાના બધા મોહ માયાને આકર્ષણ છે અને એમાં આપણે જેટલા આસક્ત થશું, એમાં આપણે જેટલા આપણે પડ્યા રહેશું એટલા જ આપણે એમાં વિચલિત થશું અને એ આપણા સુખ અને શાંતિનું કારણ બનશે નહીં. એટલે કે માટે ભગવાન એને કહે છે કે મોહરૂપી ગાઢ જંગલ નહીં. ગાઢ જંગલ એટલે કે શું? આ ભૌતિક દુનિયા. અને ભૌતિક દુનિયામાં જે આપણા બધા મોહિત થઈને આપણે બધા એમાં પડેલા હોઈએ છીએ, જ્યારે આપણને ખબર પડી જાય કે ભાઈ આ જગતમાં મોહિત થઈને પડવા જેવું નથી, પણ આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરીને આપણે આપણા મનુષ્ય જીવનનો ઉદ્દેશ પ્રાપ્ત કરવાનો છે, એટલે કે લક્ષ્ય પ્રાપ્ત કરવાનું છે, ને એ લક્ષ્ય છે આપણે ભગવાનના ધામમાં પહોંચવું. તો જ્યારે આ જ્ઞાન આપણને વિદિત થઈ જશે ત્યારે પછી આપણને જે કાંઈ પણ આપણે સાંભળવું હશે અથવા નહીં સાંભળવું હશે એ બધા પ્રત્યે આપણે ઉદાસીન, એટલે કે શું? આપણને એટલું ઇમ્પોર્ટન્સ નહીં રહે. ઉદાસીનનો મતલબ અહીંયા કે ભાઈ મહત્વનું નહીં રહે આપણા માટે. તો આના ઉપરથી પછી અર્જુનને પ્રશ્ન થાય છે કે જો આવી રીતે તમે બુદ્ધિને શ્રેષ્ઠ માનતા હો અને આધ્યાત્મિક બુદ્ધિ કેળવીને આપણે એમાં આગળ વધવું જોઈએ, તો પછી તમે મને આ યુદ્ધ કરવા માટે શું કામ પ્રેરી રહ્યા છો? કારણ કે ભગવાન વારે ઘડી એને શું કહે છે? ઊભો થા, યુદ્ધ કર. જ્યારે ભગવાન એને સ્વધર્મ વિશે સમજાવે છે, નિષ્કામ કર્મ વિશે સમજાવે છે, ત્યારે એ જ ભગવાન કહે છે કે ભાઈ ઊભો થા અને યુદ્ધ કર. હજી અર્જુનનો આગળ પ્રશ્ન આવે છે, તો બીજા શ્લોકમાં હજી આગળ બીજો પ્રશ્ન પૂછે છે કે આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરી નિશ્ચયપૂર્વક મને જણાવો કે આમાંથી મારે માટે સૌથી હિતાવહ શું છે. તો ભગવાન એવી બે કઈ ચીજનું મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું ગઈકાલના અધ્યાયમાં, જેનાથી અર્જુનને લાગ્યું કે આપના દ્વિઅર્થી ઉપદેશોથી. કોણ કહેશે કે આ બે મહત્વ વિષયનું ભગવાન આપણને ગઈકાલના અધ્યાયમાં જ્ઞાન આપ્યું? સ્વધર્મ અને આત્મા વિશે. બરાબર. સૌથી પહેલા તો ભગવાને આપણને આપણી ઓળખાણ આપી કે ભાઈ આપણે આ શરીર નથી, પણ આપણે શરીરથી પણ ઉપર આપણે દિવ્ય આત્મા છીએ આપણે, અને એ ભગવાનનો એક અંશ છે. અને પછી ભગવાને અર્જુનના પ્રશ્નના રૂપમાં જવાબ આપ્યો કે કોઈ આનંદ નથી, અને પાપના સંદર્ભમાં ભગવાને સ્વકર્મ અને નિષ્કામ ભાવે કર્મ કરવાનું એને બતાવ્યું. તો આ બે જે જ્ઞાન મહત્વનું પૂર્ણ મેળવ્યું અર્જુનને, એના સંદર્ભમાં અર્જુનને આ પ્રશ્ન ઉભો થાય છે કે ભાઈ આપના દ્વિઅર્થી ઉપદેશોથી, એટલે કે ભાઈ આત્મજ્ઞાન 11 થી 30મા શ્લોકમાં આપ્યું અને 38 થી લઈને 53મા શ્લોકમાં ભગવાન એને સ્વધર્મની સાથે સાથે નિષ્કામ કર્મ બતાવ્યો. એના સંદર્ભમાં આપણે દાખલા બી લીધેલા હતા, હનુમાનજીનો, વિભીષણનો, ઓલા મિલિટરી પર્સનનો. તો એ આ દ્વારા અર્જુનના પ્રશ્ન ઉભા થાય છે. હવે જોઈએ ભગવાન એના ઉત્તર રૂપે કે જવાબ રૂપે શું આપે છે. તો 5મા શ્લોકમાં ભગવાન કહે છે કે પ્રત્યેક વ્યક્તિને તેણે ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડે છે. આપણે બધા જ અત્યારે કર્મ કરીએ છીએ, કંઈક ને કંઈક આપણે બધા કર્મમાં પ્રવૃત્ત થયેલા જ હશું, અને એ જે કર્મમાં આપણે પ્રવૃત્ત થયેલા છે એની પાછળનું કારણ શું છે? તો ભગવાન કહે છે કે આ ભૌતિક પ્રકૃતિ દ્વારા, એટલે કે આ જે ભૌતિક પ્રકૃતિ વિશેનું જ્ઞાન છે ભગવાન આપણને આગળના અધ્યાયમાં ડિટેલમાં સમજાવશે, જેમાં ત્રિગુણી માયા રહેલી છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. એ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આપણે અલગ અલગ સ્વભાવ કેળવીએ છીએ, અને એ સ્વભાવથી પ્રભાવિત થઈને આપણે અલગ અલગ કાર્યમાં આપણે પ્રવૃત્ત થયેલા હોય છે. બધાના ગુણ ધર્મ પ્રમાણે કંઈક ને કંઈક પોતે કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય છે. તો એ જ ભગવાન કહે છે કે વિવશ થઈને પણ આપણે કોઈ કર્મમાં તો કરવું જ પડશે તમારે, એટલે કે કર્મ તો કરવું જ પડશે. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. તમે કહેશો કે ચાલો હું તો અત્યારે ચૂપચાપ બેસી ગયો છું, તો શું કર્મ નથી કરતો? આપણે કહીએ કે ચાલો હું સૂઈ ગયો છું ત્યારે કર્મ નથી કરતો? તો ડેફિનેટલી આપણે ત્યારે પણ કર્મ કરીએ છીએ. તો એના સંદર્ભમાં ભગવાન આપણને એ પણ આગળ બતાવે છે કે આપણે આવી રીતે સમજીએ કે ભાઈ ચૂપચાપ શાંતિથી બેઠા હોઈએ એટલે આપણે કોઈ કર્મ નથી કરતા, સૂઈ ગયા હોય તો કોઈ કર્મ નથી કરતા. ડેફિનેટલી એ પણ એવું નથી. આપણે એક ક્ષણ તો શું, એક ક્ષણનો નાનો ભાગ પણ, આપણે સેકન્ડનો નાનો ભાગ જે કહીએ, એક મોમેન્ટ પણ આપણે કર્મ કર્યા વગર રહી શકતા નથી. એ જ ભગવાન આપણને 8મા શ્લોકમાં કહે છે તું તારું નિયત કર્તવ્ય કર્મ કર. એટલે કે અહીંયા ભગવાન સૌ પ્રથમ પહેલા આપણને બતાવે છે કે આપણું નિયત કર્તવ્ય કર્મ શું છે. તો કે ભાઈ આપણું નિયત કર્તવ્ય કર્મ આપણા ગુણધર્મ પ્રમાણે છે. જે પ્રમાણે ત્રિગુણી માયા પ્રમાણે આપણો જે સ્વભાવ રહેલો હોય એ પ્રમાણે આપણી એક લાયકાત, કાબેલિયત અને આપણે એક પર્ટિક્યુલરલી ટેલેન્ટ હોય એ પ્રમાણે આપણે કોઈ કર્મમાં આપણે પ્રવૃત્ત થયેલા હોય. જેમ કે દાખલા રૂપે આપણે અર્જુનનો દાખલો લઈએ. અર્જુન ક્ષત્રિય હતો, એનું નિયત કર્તવ્ય કર્મ શું હતું કે ભાઈ યુદ્ધ ટાઈમે કોઈ એને પડકાર ફેંકે તો ત્યારે લડવાનું, ક્ષત્રિય તરીકે એને સામનો કરવાનો અને એને પડકાર ઝીલીને આપણે એનો લડવાનો. એ એનું નિત્ય કર્તવ્ય કર્મ હતું.
પછી ભગવાન કહે છે કે કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું છે. એટલે કે જો તું અત્યારે યુદ્ધ ભૂમિ છોડીને તું વિચારીશ કે ભાઈ હું બુદ્ધિ યોગમાં, એટલે કે ભાઈ ભગવાને મને જે આધ્યાત્મિક જ્ઞાન આપ્યું, આત્મજ્ઞાન આપ્યું, એ કેળવી, એ સમજી અને હું જંગલમાં વયો જાઉં અને ત્યાં જઈને ભગવાનને પ્રાપ્ત કરવા માટે લાગી જાઉં, તો ડેફિનેટલી નથી. ભગવાને ક્યારેય નથી કીધું કે આપણે આપણો જે સ્વધર્મ હોય, નિત્ય કર્મ હોય, એને છોડીને આપણે એ ભગવાનને પ્રાપ્ત કરવા માટે લાગી જવું જોઈએ. આપણે બધાએ કર્મ તો કરવું જ પડે. અને એ ભગવાન આપણને આગળ પણ કહે છે કે કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. તો આ જેમ આપણે કીધું ને કે ભાઈ ખાલી ચૂપચાપ બેઠા હોઈએ, શાંતિ બેઠા હોઈએ અથવા સૂઈ ગયા હોઈએ, તો શું આપણે કર્મ નથી કરતા? ડેફિનેટલી ત્યારે પણ આપણે કર્મ કરીએ છીએ. અહીંયા જેમ ભગવાન કહે છે કે ભાઈ શરીરના નિર્વાહ માટે, આપણે શરીરના નિર્વાહ માટે પણ આપણે શ્વાસ લેવો પડે છે, આપણે ખાવું પીવું પડે છે, આપણે સૂવું પડે છે, આપણે આરામ કરવો પડે છે, મળમૂત્ર ત્યાગ કરવો પડે છે. આ બધું પણ તો એક જાતનું કર્મ જ છે ને. આપણે માની લો તમે સવારથી સાંજ સુધીમાં માની લો ઓફિસ કે ક્યાંક જતા હોય, એ તમે કહો કે હું આજે નહીં જાઉં, તબિયત ખરાબ છે કે કોઈ પણ કારણસર ચાલો, તો પણ તમારા શરીરના નિર્વાહ માટે આ બધી ક્રિયા તો તમારે કરવી જ પડશે. ગમે તેટલી તબિયત ખરાબ હશે તોય તમારે થોડું ઘણું ઉઠવું પડશે, નિત્ય કર્મ તમારો કરવો પડશે, મળમૂત્ર ત્યાગ કરવું પડશે, નાવું ધોવું પડશે, ખાવું પીવું પણ પડશે કંઈક ને કંઈક, પછી પાછો આરામ બી કરવો પડશે, પાછી તબિયત ખરાબ છે તો માની લ્યો. આ બધું ક્રિયા તો ચાલે જ છે ને. આપણે એનાથી પણ વધારે આપણે કહી શકીએ કે આપણા હૃદયના ધબકારા તો ચાલે જ છે, અંદર આપણી પાચન ક્રિયા પણ ચાલે છે. તો આ બધા પણ તો કર્મ જ છે ને આપણા. તો આ બધા ક્યાં કર્મ થઈ ગયા? આ બધા થઈ ગયા આપણા નિત્ય કર્મ. જ્યાં સુધી આપણું શરીર છે ત્યાં સુધી આ બધા કર્મો આપણા ચાલવાના જ છે. એટલે કે આપણા દેહનો જે નિર્વાહ જે છે, એટલે કે જે શરીર ચાલવાની જે પ્રક્રિયા છે, એ બધી એના મેળે ઓટોમેટિકલી બધું જ ચાલે જ છે. આપણે શ્વાસ લઈએ છીએ, ખાઈએ છીએ, પીએ છીએ, આરામ કરીએ છીએ, મળમૂત્ર ત્યાગ કરીએ છીએ, હૃદયના ધબકારા ચાલે છે, પાચન ક્રિયા ચાલે છે. કેટલા બધા કર્મો થઈ ગયા તમે વિચારો. આ બધામાં પણ થોડી ઘણી તો આપણે મહેનત કરવી પડે છે. જેમ ખાવું હોય, આપણે હાથમાં કોળીઓ લઈને આપણે મોઢામાં તો નાખવું પડે, મોઢામાં બી નાખ્યા પછી આપણે એને ચબાવવો પડે, તમારે ચગડવો બી પડે ક્યારેક ક્યારેક, અને આપણે અંદર બી ગળવો પડે તમારે. તો આ બધામાં પણ આપણે કંઈક ને કંઈક કર્મ તો થાય જ છે. એટલા માટે દેહનો નિર્વાહ કરવા માટે પણ આ બધા કર્મ આપણે કરવા જ પડે છે. એક ક્ષણ પણ આપણે કર્મ કર્યા વગર રહી શકતા નથી. આજે કોઈ કહેશે કે ભાઈ હૃદય ક્યારનું ધબકે છે, ચાલ એક ક્ષણ માટે ઉભો રહી જા, થાકી ગયો છો, અટકી જા હમણાં, શું થાય બોલો? ડેફિનેટલી આપણે કરવા જ પડે છે આ બધા કર્મ તમારે, બધા ઓટોમેટિક થાય છે. તો આ બધા થઈ ગયા આપણા નિત્ય કર્મ. અને બીજું જે ભગવાન અહીંયા આપણને મહત્વની ચીજ બતાવી, નિયત કર્મ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે કર્મના આપણા બે ભાગલા પડી જાય છે. એક આપણું નિત્ય કર્મ જે આપણે શરીરના નિર્વાહ માટે કરીએ છીએ, અને બીજો આપણે નિયત કર્તવ્ય કર્મ, એટલે કે ભાઈ આપણે આપણી આજીવિકા રળવા માટે કંઈક ને કંઈક આપણે કર્મમાં પ્રવૃત્ત થયેલા હોય, આપણા સ્વભાવ પ્રમાણે, ગુણ પ્રમાણે, લાયકાત પ્રમાણે, કાબિલિયત પ્રમાણે. એ થઈ ગયું આપણું નિયત કર્તવ્ય કર્મ. આની સંદર્ભમાં આપણે કર્તવ્યના સંદર્ભમાં આપણે એ પણ લઈ શકીએ, જેમ કે આપણે પરિવારને બધા સંસારિક છીએ, આપણે ગ્રહસ્થ જીવન છીએ, તેના સંદર્ભમાં પણ આપણી જે બધી જવાબદારીઓ હોય એ પણ આપણું એક કર્તવ્ય થઈ ગયું તમારે. એની આપણે સાર સંભાળ લેવી, એનું ભરણ પોષણ કરવાનું, ઘરમાં જે સ્ત્રી હોય બધાના લોકોની સાર સંભાળ લેવાની, બધા માટે ખાવા પીવાનું બનાવવાનું, આ બધી પણ એનું કર્તવ્ય કર્મ થઈ ગયું. જેન્ટ્સ અને તમારે બહાર જઈને આજીવિકા રળવાની તમારે. એટલે કે બે ટાઈપના અહીંયા ભગવાન આપણને કર્મ બતાવે છે, કરવાની પ્રક્રિયાના હિસાબે. આપણને કર્મને પણ આપણે અલગ અલગ રીતે વિભાજિત કરી શકીએ. કાલના અધ્યાયમાં આપણે ઓર સમજશું કે બાકી 3 પ્રકારના કર્મ બી કેવા હોય છે, કર્મ, અકર્મ અને વિકર્મ. અહીંયા આપણે જે કરવાની ક્રિયા કરવાની જે આપણી સ્ટાઇલ છે, એના સંદર્ભમાં આપણે બે વિભાજિત થાય છે. એક આપણા નિયત કર્તવ્ય કર્મ અને એક આપણા નિત્ય કર્તવ્ય કર્મ. હવે પછી ભગવાન આપણને બતાવે છે આ જે આપણે નિયત કર્તવ્ય કર્મ જે કરીએ છીએ એ કેવા ભાવથી કરવાના. નિત્ય કર્મ કરીએ છીએ તો આપણે ચાલતા જ રહેવાના છે, જ્યાં સુધી આપણે શરીરનો નિર્વાહ કરીએ છીએ ત્યાં સુધી. એમાં તો કંઈ આપણે કરવા જેવું છે નહીં આપણે. પણ જે નિયત કર્તવ્ય કર્મ છે, એટલે કે જે આપણા સ્વભાવ અને ગુણ પ્રમાણે આપણે જે નિર્ધારિત કરેલા છે, એ કર્મ આપણે કેવા ભાવથી કરવા જોઈએ એ અહીંયા ભગવાન આપણને બતાવે છે. અને એવા ભાવથી જો આપણે કર્મ કરીએ તો એ આપણને બંધન કરતા નથી થતા. નહીં તો પછી શું છે, એ આપણને બંધન કરતા થઈ જાય છે. અને બંધન કરતા અને બંધન કરતાનો મતલબ શું? તો ભાઈ બંધન કરતા એટલે કે ભાઈ આ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના ચક્કરમાં આપણે વારે ઘડીએ ફસાતું જ રહેવું પડે, અને આપણે એ ચક્કરની પ્રક્રિયામાં આપણે પડેલા જોઈએ. તમારે હોઈ શકે આપણને મનુષ્ય શરીર મળે, હોઈ શકે મનુષ્ય શરીર નો પણ મળે. તો અહીંયા જે ભગવાન આપણને બતાવે છે કે કેવા ભાવથી આપણે નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે. તો
તો કે વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ. એટલે કે કેવું સ્પષ્ટ રીતે અહીંયા ભગવાન બતાવે છે કે જે આપણું નિયત કર્તવ્ય છે એ આપણે ભગવાનને અર્પણ કરીએ, ભગવાનને આપણે સમર્પિત કરીએ અને યજ્ઞના ભાવથી આપણે કરવાનું છે તમારે. એવું નહીં કે ભાઈ આપણે પોતાના સુખાકારી માટે, આપણા પોતાના આનંદ માટે, પોતાના આપણે કહી શકીએ ઇન્દ્રિય તૃપ્તિ માટે નહીં, પણ ભગવાનને સાથે રાખીને, ભગવાનને જોડીને અને ભગવાન માટે કરીએ એવા ભાવથી આપણે આપણું નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે. અન્યથા જો આવી રીતે આપણે ન કરીએ તો શું થાય? તો કે અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. એટલે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણે પસાર થવું પડે છે. તેથી હે કુંતી પુત્ર, તું તેમની વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિયત કર્તવ્ય કર્મ કર. અહીંયા ભગવાને આપણને સ્પષ્ટ કરીને બતાવી દીધું કે જે નિયત કર્તવ્ય કર્મ કરીએ છીએ એ આપણે વિષ્ણુ પ્રીત્યાર્થે યજ્ઞ તરીકે કરવું જોઈએ. અને એ રીતે જો આપણે કર્મ કરતા રહીશું તો ભગવાન કહે છે સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. એટલે કે ભાઈ આપણે ડ્યુટી સમજીને, ફરજ સમજીને અને પણ ભગવાન માટે, ભગવાનને સાથે રાખીને જોડીને આપણે આપણું નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે. જો આવા ભાવથી આપણે આપણું કર્મ કરીએ તો ભગવાન આપણને કહે છે કે એ કર્મ આપણને બંધન કરતા નહીં થાય, અથવા તો એ કર્મ આપણા મુક્તિદાતા થઈ જશે. એટલે કે ભાઈ આપણને આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણને મુક્તિ અપાવશે. હવે પછી ભગવાન આપણને આગળ કહે છે 11મા શ્લોકમાં કે જે આ યજ્ઞ કરવાના ભાવથી જે આપણે કર્મ કરીએ છીએ, એટલે તમે કહેશો કે ભાઈ આપણે જ કર્મ કરવાના શું, ખાલી બધું વન વે તમારે આપણે જ ભગવાન માટે કર્મ કરવાના, ભગવાનને અર્પિત કરવાનું, સમર્પિત કરવાનું? તો એકચ્યુઅલી વન વે નથી, આ પણ બોથ વે છે તમારે. તો એ જ ભગવાન આપણને 11મા શ્લોકમાં ક્લિયર કરીને કહે છે કે યજ્ઞો દ્વારા, એટલે કે ભગવાને શું કીધું, યજ્ઞના ભાવથી આપણે કરવાનું છે. તો માની લો આપણે એ ભાવથી યજ્ઞ કર્યા, તો યજ્ઞ દ્વારા પ્રસન્ન થઈને, કારણ કે વિષ્ણુ પ્રીત્યર્થ આપણે યજ્ઞ કર્યા તમારે, તો એવી રીતે દેવી દેવતાઓ જે છે, દેવો તમને પણ પ્રસન્ન કરશે. એટલે કે બોથ વે છે, વન વે ટ્રાફિક નથી. આપણે જે યજ્ઞ રૂપી આપણે ભગવાનને અર્પિત અને સમર્પિત ભાવથી જે કર્મ કરશું તો દેવી દેવતાઓ અને ભગવાન પણ આપણને કંઈક ને કંઈક રિટર્ન આપશે. અને એ શું કહે છે કે એ રીતે તે માનવો તથા દેવો વચ્ચેના સહકારથી સૌનો અભ્યુદય થશે. એટલે કે ભાઈ આપણા અને ભગવાન વચ્ચે એક જાતનું કોઓપરેશન બિલ્ડઅપ થશે, અથવા તો એ જાતનો સહકાર બિલ્ડઅપ થશે કે જેથી કરીને બંનેનો પ્રોગ્રેસ થશે. હવે આ કેવી રીતે સહકાર ઉદ્ભવશે અને કેવી રીતે બંનેનો અભ્યુદય થશે એ પછી ભગવાન આપણને આગળના શ્લોકમાં કહે છે કે જીવનની વિવિધ જરૂરિયાતોની પૂર્તિ કરનારા વિભિન્ન દેવો યજ્ઞ સંપન્ન કરવાથી પ્રસન્ન થઈને તમારી બધી જરૂરિયાતોની પૂર્તિ કરશે. આપણે જોઈએ છીએ કે ભાઈ આપણને જીવવા માટે પણ હવા, પાણી આ બધું જોવે કે નહીં? તો આ બધું શું છે, ભગવાને બધા અલગ અલગ દેવી દેવતાઓને નિયુક્ત કરેલા છે. આ બધા શું છે, ભગવાનના અંગો છે તમારે. ભગવાનના એક કે એડમિનિસ્ટ્રેટર છે. જેમાં આપણે કેબિનેટ ઓફ મિનિસ્ટર હોય અને એમાં પ્રાઇમ મિનિસ્ટર બધાને કેવા અલગ અલગ પોર્ટફોલિયો આપી દે. કોકને હેલ્થ પોર્ટફોલિયો, કોકને કોમર્સ પોર્ટફોલિયો, કોકને ટ્રાન્સપોર્ટેશન પોર્ટફોલિયો, કોકને એગ્રીકલ્ચર, કોકને ફાઇનાન્સ, કોકને હોમ મિનિસ્ટ્રી, બધા આપી દીધા ને. એવી રીતે ભગવાને આ દેવી દેવતાઓને બધાને અલગ અલગ પાવર આપેલા છે, અલગ અલગ શક્તિ આપેલી છે, અથવા તો અલગ અલગ પોર્ટફોલિયો આપેલા છે. જેમ કે શું છે, સૂર્યનારાયણ આપણને સૂર્યનો પ્રકાશ આપે છે, અજવાળું આપે છે આપણને. ઇન્દ્રદેવ શું છે, આપણને વરસાદ આપે છે. પવનદેવ આપણને વાયુ આપે છે, જેનાથી આપણે શ્વાસ ને બધું લઈએ છીએ તમારે. તો આવી રીતે ચંદ્ર શું છે, આપણને છાંયો આપે છે. એવી રીતે બધા દેવી દેવતાઓને ભગવાને આવી રીતે શક્તિઓ અને પાવર આપેલા છે એના અંગો તરીકે. અને એ આપણને આ બધા આપણને કહી શકીએ કે બીજી જીવન જીવવા માટે જે બેઝિક નેસેસિટી આપણે કહીએ એ બધી આપણને પૂર્તિ કરે છે તમારે. એટલા માટે કહે છે કે યજ્ઞ સંપન્ન કરવાથી પ્રસન્ન થઈને તમારી બધી જરૂરિયાતો પૂર્તિ કરશે. પરંતુ જે મનુષ્ય આ પ્રાપ્ત ઉપહારો દેવોને અર્પણ કર્યા વગર પોતે ભોગવશે તે નક્કી ચોર છે. હવે આપણે જોવા જઈએ તો તમે કહેશો કે ભાઈ આ બધું તો આપણને મળે જ છે, સૂર્યનો પ્રકાશ મળે છે, પાણી મળે છે, વરસાદ મળે છે, બધું તો મળે છે. પણ એટલા માટે અહીંયા ભગવાન શું કહે છે કે આ પ્રાપ્ત ઉપહારો, આ બધી ચીજો આપણને ઓલરેડી મળી ગઈ છે. આપણે ભગવાન દેવી દેવતા બધું ભગવાને આપણને આપી દીધું છે તમારે. પણ આ જે આપણને મળેલું છે, હવે આપણે આપણું જે કર્મ કરીએ અને આપણે જો પાછું આપણે કાંઈ ન આપીએ તમારે, ભગવાને તો આપણે કહી શકીએ એડવાન્સમાં બધું આપણને આપી દીધેલું છે. પણ આપણે જો ભગવાનને કાંઈ પાછું રિટર્નમાં ન આપીએ તો ભગવાન શું કહે છે કે તે નક્કી ચોર છે. હવે આને સમજવા માટે આપણે દાખલો લઈએ કે માની લો એક ઓપન હાઉસ છે તમારે. હવે એમાં બધા માણસો ગમે ત્યારે આવી શકે, ગમે ત્યારે જઈ શકે. અને એકવાર અંદર આવે પછી એને બધી સુખ સગવડ અને સુવિધા પ્રાપ્ત થયેલી છે. એને ત્યાં ભરપેટ ખાવા માટે બધી વાનગીઓ બધી છે તમારે.
શ્વાસ લેવા માટે હવા છે, તમારે સૂવા માટે અને પથારી પણ ગોઠવાયેલી છે એની, તમારે મળમૂત્ર ત્યાગ કરવા માટે પણ બધી વ્યવસ્થા છે તમારે, અને આ બધી સુખ સગવડ સુવિધા એને ત્યાં મળેલી છે. હવે ઈ માણસ માની લ્યો ત્યાં 50, 60, 70, 80 વર્ષ રહે છે અને આ બધી સુખ સગવડ સુવિધાનો પોતે લાભ લે છે તમારે. અને પછી હવે જાતી વખતે એક્ઝિટ ગેટ છે તમારે, ત્યાં માની લ્યો કંઈક આપણે એવું કંઈક સાધન રાખેલું છે કે જેમાં તમે જે તમારા યથાશક્તિ પ્રમાણે જે કરી શકતા હોય તમારે કરવાનું છે. હોઈ શકે તમે ત્યાં સેવા આપી શકો. માની લો આટલા બધા લોકોને ખાવાનું બધાનું બનાવવાનું હોય, તમે સારું ખાવાનું બનાવી શકતા હો તો તમે કુકની સેવા આપી શકો, તમે સાફ સફાઈની સેવા આપી શકો, તમે બધી ચીજોને અહીંયાથી વાંથી અહીંયા બધી લઈ જવાની, તમારે ઉપાડવા માટેની બધી તમે સેવા આપી શકો. કેટલી અગણિત સેવા તમારે જોવે, તમે કંઈક ને કંઈક સેવા આપી શકો. પણ માની લો આપણે કોઈ સેવા ન આપીએ અને આ બધી 50, 60, 70, 80 વર્ષો સુધી આ બધું ભોગવીએ જ રાખીએ આપણે, અને પછી એમને નીકળી જઈએ, એટલે કે અહીંયા શેના સંદર્ભમાં છે કે આપણે આ બધા જગતમાં અહીંયા આવેલા છીએ અને આ બધા ભગવાને આપણને જે પ્રાપ્ત ઉપહારો છે બધા આપણે ભોગવીએ છીએ અહીંયા આવ્યા પછી. અને આપણે ભગવાન માટે કંઈ કર્યા વગર જો એમને પાછા આપણે વયા જઈએ, આપણો દેહ છોડી જઈએ, તો ભગવાન આપણને શું કહે છે? તે નક્કી ચોર છે. આજે મને કહ્યું આ સૃષ્ટિમાંથી આપણા માટે આપણે કોઈ ચીજ બનાવેલી છે? કોઈ ચીજ આપણે નથી બનાવેલી ને. અને આપણે અહીંયા આવીને ખાલી ભોગવીએ જ રાખીએ, તમારે એનો ઉપયોગ જ કરી રાખીએ, તો ડેફિનેટલી આપણે ચોર જ કહેવાય ને. ભગવાન ઈ જ તો કહે છે આપણને. એટલે કે આપણે રિટર્નમાં પણ ભગવાનને કંઈક આપવું જોઈએ તમારે. હજી આગળ ભગવાન આપણને કહે છે કે ભગવાનના જે ભક્તો હોય છે, એટલે કે જેને આ બધું જ્ઞાન પ્રાપ્ત થયેલું હોય છે, એ સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે અથવા તો બંધન કરતા નથી થતા, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન જ પ્રસાદ કહે છે. એટલે કે શું કરે છે, એ જે વ્યક્તિ જે છે આ બધું જે ભોગવવાનું પ્રક્રિયા જે છે, માની લ્યો એને બધી સુખ સાધન સગવડ મળી ગયા, એના માટે એને ખાવાનું પીવા માટે બધી પણ એને અનાજ ધાન ને બધું મળી ગયું, તો એ શું કરે? અનાજ ધાનમાંથી બધા અલગ અલગ વ્યંજનો બનાવે તમારે, અને વ્યંજનો બનાવીને શું કરે? પેલા ભગવાનને સમર્પિત કરે કે ભગવાન તમારી કૃપાથી મને આ બધું મળેલું છે અને તમારી જ કૃપાથી આ બધું મેં બનાવેલું છે, એટલે હું તમને અર્પિત કરું છું. અને ભગવાનની પ્રસાદ પેલા ભોગ તરીકે અર્પિત કરે, અને પછી ભગવાન તો કઈ બધું રાખવાના નથી, ભગવાનને તો કઈ જરૂર બી નથી, ભગવાન પાસે તો બધો જ ઐશ્વર્ય છે. પછી શું કરે? ભગવાનને અર્પિત કર્યા પછી એનો પ્રસાદ તરીકે આપણે એને ગ્રહણ કરે. તો આવી રીતે જો જે ભગવાનની ભોગ ધરાવીને જે પ્રક્રિયા પ્રસાદ તરીકે ગ્રહણ કરવાની પ્રક્રિયા જે કરે છે, એના માટે ભગવાન શું કહે છે? એ બધા પાપમાંથી મુક્ત થઈ જાય છે. અને સાથે સાથે કહે છે કે ભગવાન અન્ય લોકો, એટલે કે જે લોકો આ પ્રક્રિયા નથી કરતા, તો જેઓ પોતાના ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. માની લો અહીંયા આવીને બધું ભોગવે છે, કંઈક ને કંઈક થોડા ઘણા પૈસા બી કમાતો હશે, એમાંથી બધી કંઈક ને કંઈક ચીજ વસ્તુ બધું લે અને બધું ખાલી પોતાના ભોગવવા માટે, પોતાના શરીર સુખ માટે અને ઇન્દ્રિય સુખ માટે, હોઈ શકે એના પરિવાર માટે જ બધું કરતો હોય તમારે, ભગવાનને ક્યાંય યાદ જ ન કરતો હોય, ભગવાનને ભૂલી જ ગયો હોય, ભગવાનને ક્યાંય જોડતો જ ન હોય તમારે, તો ભગવાન શું કહે છે? નક્કી પાપ ખાય છે. એટલે કે પહેલા શ્લોકમાં ભગવાને કીધું કે નક્કી ચોર જ છે. એટલે કે જે કાંઈ પણ એને મળી રહ્યું છે, ઇનડાયરેક્ટલી પોતે ચોરી કરી રહ્યો છે. અને એ પછી જે ભોગવે છે, એ ભોગવવાને પણ ભગવાન શું કહે છે? પાપ જ ખાય છે. એટલે કે ડેફિનેટલી અહીંયા આપણને બહુ સરસ રીતે ભગવાન આપણને સ્પષ્ટ કરે છે 2 શ્લોકમાં કે આપણને જે કાંઈ પણ મળેલું છે બધું ભગવાનની કૃપાથી મળેલું છે. બધું આપણે પેલા ભગવાનને અર્પિત કરી, સમર્પિત કરી, એવા ભાવથી આપણે આપણું નિયત કર્તવ્ય કર્મ, એટલે કે વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞના ભાવથી આપણે કર્મ કરવાનું છે, અને પછી આપણે એને પ્રસાદના રૂપમાં આપણે ગ્રહણ કરવાનું છે. તો એ બધી ચીજ આપણને બંધન કરતા થતી નથી. હવે આ જે ભગવાન આપણને બતાવે છે, તો એના સંદર્ભમાં ભગવાન આપણને 14મા શ્લોકમાં આખી પ્રક્રિયા પણ આખી ક્લિયર કરે છે. તો કહે છે કે બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે. કારણ કે ભગવાને ખાવાથી શું કામે શરૂઆત કરી? કે આપણને આ શરીરના નિર્વાહ માટે આપણે ખાવાની તો જરૂર પડે છે. વગર ખાધે પીધે તો આપણે રહી નથી શકતા. તમારે એક દિવસનો ઉપવાસ કરીએ તો બીજે દિવસે કેવા પેટમાં ઉંદરડા દોડતા હોય છે, આપણે તરત રાહ જોતા હોય છે ક્યારે આપણે પારણું કરીએ અને બધું કરીએ. એટલે કે અન્ન ખાધા વગર તો આપણને આપણા શરીરનો નિર્વાહ અથવા પોષણ થતું જ નથી. અને આ અન્ન ક્યાંથી આવે છે? તો કે હવે અન્ન વરસાદથી આપે છે, ઉત્પન્ન થાય છે. વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે, અને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. એટલે કે આ આખી ભગવાને આપણને યજ્ઞ ચક્ર બતાવ્યું, આપણે કહી શકીએ, અથવા તો આપણે કહી શકીએ કે ઇકો સાયકલ બતાવી આપણને,
કે કેવી રીતે આ અન્ન પાકે છે ને બધું થાય છે. તમે કહેશો આમાં વળી ભગવાન ક્યાં આવ્યા તમારે? ડેફિનેટલી જો ભગવાન આમાં આવ્યા જ છે તમારે. આપણામાં કોઈમાં શક્તિ છે કે કોઈ આપણે વરસાદ આપી શકે? અને માની લો કોઈ જગ્યાએ વરસાદ જ ન થાય તમારે, તો ક્યાંથી બધું ધાન ધન્ય જાગે તમારે? કોઈ કહેશે કે ચાલો માંસાહાર ખાઈને ચલાવી લેશે. અરે ભાઈ, જે માંસાહાર ખાઈને ચલાવે છે તો એ જે પ્રાણી પણ છે એમાંથી મેજોરિટી આપણે કહીએ કે ઘણા ખરા પ્રાણી તો પણ આ શાકભાજી ને બધું ખાઈને જીવતા હોય છે તમારે. ઇવન સૌથી શક્તિશાળી પ્રાણી હાથી જે છે એ પણ આપણે વેજીટેરિયન છે, આપણે શાકાહારી છે તમારે. તો પછી આપણે કેવી રીતે કહી શકીએ કે ભાઈ આ બધું આપણને વરસાદ વગર આપણે કરી શકીએ? ડેફિનેટલી વરસાદ પણ આપણે ભગવાનની શક્તિ દ્વારા જ આપણને થઈ છે. અને આ બધું હવે જે ભગવાન આપણને સાયકલ બતાવી, એ સાયકલને પહેલા આપણે સમજી લઈએ કે કેવી રીતે આપણે ભગવાન આપણને આખો યજ્ઞ ચક્ર બતાવ્યું. સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા બધા આપણા વેદો ને બધા આપણા સંકલન થયેલા છે. અને આ વેદોમાં શું છે, બધાના ગુણ ધર્મ પ્રમાણે, સ્વભાવ પ્રમાણે કંઈક ને કંઈક અલગ અલગ કાર્યો નિશ્ચિત થયેલા છે કે ભાઈ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર માટે કેવા કેવા કાર્યોમાં એ લોકો પ્રવૃત્ત થાય છે, જે ભગવાન આપણને 18મા અધ્યાયમાં પણ ડિટેલમાં બતાવશે. અને આવી રીતે બધા કાર્યોમાં આપણે પ્રવૃત્ત થયેલા હોય. દાખલા તરીકે લઈએ કે એ ટાઈમમાં લોકો ખેતી કરતા અને બધું કરતા. તો ખેતી કરીને લોકો શું નિંદામણ કાઢતા, પછી બીજ વાવતા અને બધું જમીન ખેડતા અને બધું કરતા. હવે બધું થઈ ગયા પછી લોકો શું કરતા? તો કે ભાઈ યજ્ઞ કરતા. હવે આવી રીતે યજ્ઞ કરીને બધા ભગવાનને લોકો પ્રસન્ન કરતા, દેવી દેવતાઓને બધાને. અને દેવી દેવતાઓ પ્રસન્ન થઈને પછી શું કરતા? તો કે ભાઈ વરસાદ આપતા તમારે. અને આ વરસાદથી શું બધું ધાન આપતું તમારે. અને એ ધાનમાંથી પછી આપણે બધા અલગ અલગ વ્યંજનો બનાવી અને પેલા ભગવાનને આપણે સમર્પિત કરતા, ભોગ ધરાવતા આપણે. અને પછી આપણે એને પ્રસાદ તરીકે ગ્રહણ કરતા, જે ભગવાને આપણને આખું યજ્ઞ ચક્ર બતાવ્યું અત્યાર સુધી. તમારે તમે કહેશો આ યજ્ઞ ચક્ર આજની તારીખમાં કેવી રીતે એપ્લાય થાય? ડેફિનેટલી આ યજ્ઞ ચક્ર આજની તારીખમાં પણ એટલું જ એપ્લાય થાય છે આપણને. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ વેદો સંકલન થયેલા છે, ચાલો એમાં તો આપણે કંઈ કરી શકવાના નથી. હવે આ વેદો પ્રમાણે આજની તારીખમાં માની લો બધા ખેતીમાં નથી હોતા, પણ બધામાં કંઈક ને કંઈક ગુણ ધર્મ, લાયકાત, કાબેલિયત પ્રમાણે પોતપોતાનું અલગ અલગ ઓક્યુપેશન અથવા સર્વિસ કયો, ધંધો કયો, એ બધું ચૂઝ કરેલું હોય છે તમારે. તો એ લોકો પોતપોતાની એક્ટિવિટી એમાં કરતા હોય છે. એમાં ખેતી પણ આવી જાય છે તમારે. અને એ એક્ટિવિટીને બધું જે લોકો કરતા હોય છે, અને સાથે સાથે શું છે, ભગવાનને એ લોકો યાદ કરે છે, ભગવાનને સાથે રાખે છે. અને એ પછી શું છે, એ લોકોને ફળ સ્વરૂપે શું મળે છે? જેમ કે માની લો કોઈ નોકરી કરતો હોય તો એને પગાર મળે છે વરસાદના રૂપમાં. કોઈ ધંધો કરતો હોય તો એને પ્રોફિટ થાય છે તમારે. તો હવે એ જે પ્રોફિટ થાય છે અથવા એ જે એને નોકરીમાંથી પગાર મળે છે, એમાંથી શું કરે છે? જીવન જરૂરિયાતોની બધી ચીજો ખરીદે છે. આપણે ખાલી અનાજ નહીં પણ બાકી બધી ચીજો પણ આપણે ખરીદીએ છીએ એમાંથી. હવે આ બધી જીવન જરૂરિયાતોની બધી જે ચીજો આપણે ખરીદીએ તમારે, એ સૌથી પહેલા આપણે શું છે, ભગવાનને સમર્પિત કરવાની છે. આજે આપણે ભોગ તો ધરાવવાનો જ છે તમારે, અને એ પણ પ્રસાદ તરીકે ગ્રહણ કરવાનો છે. પણ એના સિવાય દાખલા તરીકે લઈએ કે માની લો આપણે ગાડી લીધી તમારે. ગાડી પણ શું છે, સૌથી પહેલા આપણે ભગવાનને કહેવાનું છે કે ભગવાન તમારી કૃપાથી જ મને આ ગાડી આવેલી છે. ગાડીમાં સરસ મજાનો આપણે પેલા ભગવાનનો ફોટો રાખીએ, આપણે મંદિરે લઈ જઈએ, એની પૂજા ને બધું કરીએ તમારે. પછી આપણે શું છે, આપણા રોજબરોજની લાઈફમાં આપણે ગાડીનો ઉપયોગ કરતા હોઈએ, બરાબર છે, ઓફિસે છે, સ્કૂલ, કોલેજ, ક્યાંય પણ જવું હોય તમારે. પણ જેમ કે અઠવાડિયામાં એકવાર આપણે શનિવાર રવિવારે આપણે મંદિરે બી જઈએ ગાડીમાં બેસીને. આપણા આજુબાજુના લોકો હોય એને પણ આપણે એમાં લિફ્ટ આપીએ, એને પણ સાથે આપણે મંદિરે લઈ જઈએ તમારે. આ રીતે ગાડીનું એક્ઝામ્પલ જોયો. માની લો આપણે આપણા માટે કપડાં લેવાનું વિચારીએ, સૌથી પહેલા આપણે વિચારવાનું કે મારા ભગવાન માટે બધા કપડાં વાઘાને બધા છે કે નહીં, બધો શૃંગાર છે કે નહીં. એ બધો હોય તેમ છતાં બી પછી માની લો આપણે આપણા માટે લીધો, તો એ પણ પહેલા આપણે ભગવાનને આપણે ધરાવવાનો. ભગવાનને કહેવાનું તમારી કૃપાથી આજે મેં આ શર્ટ લીધા છે, આ પેન્ટ લીધા છે, આ સાડી લીધા છે, આ ડ્રેસ લીધા છે. અને એ ભગવાનને ધરાવીને પછી આપણે ગ્રહણ કરવાનું. ખાલી એમાં ભોજન નથી આવતું, આપણે આપણી લાઈફ માટે, પોતાના માટે કાંઈ પણ આપણે લઈએ, ભગવાનની કૃપા સમજીને આપણે એ ગ્રહણ કરવાનું છે અને એને આપણે ભોગવવાનું છે તમારે, ભગવાનને અર્પિત કર્યા પછી. તો આખું આપણે આ યજ્ઞનું ચક્ર જે છે આપણે પાલન કરી શકીએ. હવે આમાં શું છે કે યજ્ઞના ચક્રમાં આપણે બધા સૌથી પહેલા તો ભગવાનને સાથે રાખવાના, જોડવાના, અને ભગવાન માટે બધી ચીજો આપણે કરવાની છે. તો આ જે યજ્ઞનું ચક્ર જે છે અલગ અલગ યુગમાં અલગ અલગ રીતે થતું તમારે. જેમ કે પહેલા એવું સતયુગ, તો સતયુગમાં શું કરતા લોકો બધા ભગવાનની એવી સાધના કરતા, કઠોર તપ વ્રત કરતા તમારે, જંગલમાં જઈને બધું કરતા. પછી આવ્યો ત્રેતાયુગ, તો ત્રેતાયુગમાં શું આવા બધા યજ્ઞ થતા.
કે જેમાં એવી બધી સામગ્રીઓ બધી બી એવી શુદ્ધતા વાળી આપણને ઉપલબ્ધ હતી, જેમ કે ઘી છે, બધું જે છે આપણને અવેલેબલ હતું, શુદ્ધ ગાયનું ઘી તમારે. પછી આપણે એવા પંડિતો અને એવા બધા શાસ્ત્રો જાણનારા બધા આપણી પાસે એવા બધા આમ કહે ને કે બ્રાહ્મણો બી હતા, કે જે આવા બધા યજ્ઞ એ લોકો આપણને કરાવી શકતા. પછી આવ્યો તમારે દ્વાપર યુગ. તો દ્વાપર યુગ શું છે કે ભાઈ લોકો મંદિરમાં જઈને આવી બધી સેવા કરતા તમારે. અને પછી આવ્યો કળિયુગ. અને કળિયુગમાં તો શું છે, માણસો પાસે ટાઈમ બહુ ઓછો થઈ ગયો તમારે, મંદિર જવાનો પણ ઘણી વાર ટાઈમ નથી મળતો. તો શું છે, આપણે ઘરે બેઠા બેઠા યજ્ઞ તરીકે આપણે આ બધા કર્મ કરવાના છે. એટલે કે ભાઈ એમાં કયો યજ્ઞ કરવાનો છે, તો કે ભાઈ જપ યજ્ઞ કરવાનો છે આપણે. તો ભગવાને પોતે કીધેલું છે કે ભાઈ હું જપ યજ્ઞમાં રહેલો છું. તો એ ભગવાન આપણને સરસ રીતે આ જ ભગવદ્ ગીતામાં આપણને 10મા અધ્યાયના 25મા શ્લોકમાં કહે છે કે યજ્ઞમાં જપ હું છું. અને કોઈ પણ એક આપણે માળા જપવાની છે તમારે. શ્રીમદ ભાગવતમમાં બી કહેવામાં આવેલું છે, આપણે 11મા સ્કંદના 5મા અધ્યાયના 32મા શ્લોકમાં, કે જપ યજ્ઞમાં ભગવાન છે. અને આ જે જપ યજ્ઞ જે આપણે કરવાનો છે, આપણે જેમ કે સવારના પૂરમાં આપણે મંગલાચરણ લઈએ છીએ, ત્યારે આપણે આ પેલા આપણે બોલીએ છીએ, જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધરા શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. તો આમાં જે આપણે બોલીએ છીએ એમાં શું છે, જય શ્રી કૃષ્ણ ચૈતન્ય એટલે કે ચૈતન્ય મહાપ્રભુ પણ આપણે ભગવાનના જે અવતાર થયેલા 500 વર્ષ પહેલા આપણે બંગાળમાં આપણે નવદ્વીપ ગામમાં આપણો અવતારિત થયેલા હતા. અને અદ્વૈત એટલે કે ભાઈ વિષ્ણુ અને સદાશિવના આપણે રૂપમાં છે. અને ગદાધર એટલે કે રાધા રાની અને લલિતા સખી જેમની પ્રિય સખી હતી. અને શ્રીવાસાદિ એટલે કે ભાઈ નારદ મુનિ. તો આ રીતે આપણે મંત્ર જપીએ છીએ અને પછી આપણે મહામંત્ર જે છે આપણે લઈએ છીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હવે આ જે મંત્ર જે છે આપણે માળા કરતા હોઈએ, માળામાં આપણે 108 પારા હોય છે. અને એક એક પારા ઉપર મંત્ર જપીને પછી આપણે એ પારો આપણે ક્રોસ કરવાનો હોય છે અને બીજા પારા ઉપર આપણે આગળ વધવાનું હોય છે. તો આપણે ડેઈલી આપણે કહે ને કે આપણે માની લો ઘણા લોકો આપણી સાથે હશે કે જે લોકો એક માળા બી નહીં કરતા હશે. આપણામાંથી કેટલા લોકો છે કે હજી સુધી એક માળા બી નથી કરતા? તમારે પ્લીઝ જરા હેન્ડ રેઝ કરજો ને. પર્ટિક્યુલરલી જે નવા પાર્ટિસિપન્ટ છે કદાચ એક માળા બી નહીં કરતા હશે. મુક્તિ માતાજી હેન્ડ રેઝ કરેલો છે, એક માળા બી નથી કરતા, બરોબર, ઓકે. પ્રતિમા માતાજી આપ કેટલી માળા કરો છો? હૈરત દવે માતાજી 16 માળા પ્રભુજી. વાહ, ખૂબ સરસ. ઓકે, હૈરત માતાજી આપ, હૈરત દવે માતાજી? ઓકે, ચાલો કાંઈ વાંધો નહીં. તો ચાલો, આપણી સાથે બહુ સારું કહેવાય કે એક જ પાર્ટિસિપન્ટ છે એવા કે ભાઈ એ પણ હવે આજથી અથવા તો આવતીકાલથી સંકલ્પ લેશે અને એક માળા પોતે શરૂઆત કરશે. મુક્તિ માતાજી આપના વતી હું બોલ્યો છું તમારે, તો વાત સાચી છે? આપ કરશો હવે માળા ડેઈલી? હા પ્રભુજી, કરીશ. આજથી જ ચાલુ કરીશ. આજથી ચાલુ કરજો. બહુ સરસ, ધન્યવાદ માતાજી, ખૂબ ખૂબ. ઓકે, તો ડેફિનેટલી આ જે યજ્ઞ છે આપણે આવી રીતે ભગવાન પ્રીત્યર્થી આપણે કરવાનો છે તમારે. અને આ કળિયુગમાં જપ યજ્ઞ આપણા માટે બહુ મોટામાં મોટો યજ્ઞ છે અને બહુ સારો છે અને બહુ સરળ છે. આના સિવાય આપણે જો જોઈએ ને તો બીજા કોઈ યજ્ઞ આપણે કરી નથી શકવાના તમારે. કોઈ આપણે એવી તપસ્યા અથવા સાધનામાં આપણે પ્રવૃત્ત નથી થઈ શકવાના. મંદિરમાં પણ આપણને બહુ ઓછો અવસર મળે છે કે આપણે ત્યાં જઈને આટલી બધી સરસ રીતે આપણે સેવા કરી શકીએ તમારે. અને યજ્ઞ કરવાની તો જે પ્રક્રિયા છે, ઓલી અગ્નિ પ્રગટાવીને બધી જે છે, આજની તારીખમાં તો એવા યજ્ઞ પણ બહુ ઓછા પોસિબલ છે. આપણે આ જ કળિયુગમાં આપણને ભગવાને આપણને સરસ મજાનો ઉપાય આપેલો છે કે ઘરે બેઠા આપણે માળા જપીએ તો પણ આપણો યજ્ઞ થઈ જાય છે. તો ધન્યવાદ મુક્તિ માતાજી. તો આપણે બાકી બધા તો આપણી સાથે છે જ, કે ઘણા લોકો જે રિપીટર બી છે, કદાચ 16 માળાથી પણ વધારે કરતા હશે. જેમ પ્રતિમા માતાજી કીધું ડેઈલી 16 માળા કરે છે. રમેશ પ્રભુજી આપણી સાથે છે કે જે દિવસની 64 માળા કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન રમેશ પ્રભુજી. ડેફિનેટલી આવા બધા ભક્તો જે છે, આપણે કહીએ ને કે એકવાર આપણને ખબર પડી જાય કે આ હરે શું કૃષ્ણ ચીજ પ્રભુ, છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ રમેશ પ્રભુજી, ધન્યવાદ. એકવાર આપણને ખબર પડી જાય ને પછી જેમ આપણે કહીએ ને, જેમ આપણે શ્વાસ લઈએ ને એવી રીતે છે ને આપણું માળા કરવાનું થઈ જાય. આપણે એમાં ચૂકી જ ન શકીએ તમારે. એક દિવસ આપણે માળા ચૂકી જાય ને આપણને મનમાં એટલી બેચેની લાગે ને કે આજે મેં કંઈક અધૂરું છે, આજે કંઈક બરાબર લાગતું નથી, હું ક્યાંક ચૂકી છું અથવા તો ક્યાંક ચૂક્યો છું તમારે. અને એ જ આપણે માળા કરીએ ત્યારે આપણને એટલી શાંતિ અને એટલો આપણને મનમાં સંતોષ થાય તમારે. તો ડેફિનેટલી આપણે બધા માળા કરવાની છે.
અને આપણે કહી શકીએ કે આ લેવલ 1 માં જે નમનીસા દાસ પ્રભુજીની જે વિનંતી છે, જે આપણે ઇસ્કોન મંગલુરુના પ્રમુખ છે, એમની એક બસ બધાને વિનંતી હોય છે કે બધા લોકો જો માળા ન કરતા હોય તો એટલીસ્ટ એક માળાથી શરૂઆત કરે તમારે. બસ આસ્તે આસ્તે પછી જે પ્રમાણે પોતા હોય એમાં આગળ વધી શકે છે. 2 માળા, 4 માળા, 8 માળા, 16 માળા, આગળ જે પ્રમાણે પોતાની ઈચ્છા હોય અને જે પ્રમાણે ભગવાન એને કૃપા કરી પ્રમાણે. તો ડેફિનેટલી આપણે બધા એક માળા તો કરવાની જ છે તમારે. હવે આપણે આગળ વધતા જોઈએ તો 16મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે માણસ માની લે આ બધી ચીજ આપણે અત્યાર સુધી સમજ્યા એ નથી કરતા તો શું? તો એકદમ ભગવાન સ્પષ્ટ શબ્દોમાં આપણને 16મા શ્લોકમાં કહે છે કે હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન નથી કરતા. ડેફિનેટલી આજે ભગવાન આપણને યજ્ઞ ચક્ર બતાવ્યું, વેદોનો રેફરન્સ લઈને ભગવાન અહીં આપણને બતાવે છે. ભગવાન એવું નથી કે ઓન ધ સ્પોટ ત્યારે અર્જુનને આ જ્ઞાન આપે છે તમારે. આ બધું વેદોમાં બતાવેલું છે. આપણે પણ જેમ કે જપ યજ્ઞનો રેફરન્સ લીધો ને, ભગવદ્ ગીતામાં બી કહેવામાં આવેલું છે, ભાગવતમાં બી કહેવામાં આવેલું છે કે કળિયુગમાં જપ યજ્ઞ જે આપણે સૌથી સારો છે આપણે. એટલા માટે ભગવાન કહે છે કે વેદો પ્રમાણે સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન નથી કરતા તે નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. એટલે કે ભાઈ નક્કી ચોર છે, નક્કી પાપ ખાય છે તો ભગવાને બતાવી દીધું, અને આવી જ રીતે એનું પોતાનું જીવન વ્યતીત કરે છે. અને આવો મનુષ્ય એની આગલી ગતિ શું થાય છે પણ ભગવાન આપણને બતાવે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જીવિત રહીને નિરર્થક જીવન વ્યતીત કરી રહ્યો છે. એટલે કે ભાઈ એનું મનુષ્ય જીવન એને કઈ મૂલ્ય ખબર જ નથી તમારે કે ભાઈ શું કામ એને આ મનુષ્ય જીવન પ્રાપ્ત થયેલું છે. અને આવી જ રીતે ખાલી બસ પોતાના મોહ શોખ માટે પોતાનું જો જીવન કાઢી નાખતો હોય તમારે, તો ભગવાન કહે છે કે નિરર્થક એટલે કે બેકાર જીવન જીવો તમારે. ગમે તેટલા વર્ષો જીવન જીવે તમારે. ઉલટાની આગલી જે ગતિ છે ને ઓર અધોગતિ થવાની છે. મનુષ્ય જીવન તો એને મળવાનું જ નથી તમારે. હવે ભગવાન આપણને આગળ વધતા કહે છે તો 19મા શ્લોકમાં કહે છે કે તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ, કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. તો આ જે બધા કર્મ કર્યા આપણે, જેમ કે આપણે યજ્ઞ ચક્રમાં જ લઈએ, ભગવાને શું કીધું? વરસાદથી પછી અનાજ પાકે છે. આપણે જે ખેડૂતને બધા હોય તમારે, ઈ યજ્ઞ કરી અને પછી ભગવાનને સમર્પિત કરી દે છે. ભગવાન કેટલો વરસાદ આપો, ક્યારે આપો, કેવી રીતે આપો, બધું ખબર જ છે ને. એવી જ રીતે આપણે પણ જે આજની તારીખમાં જે યજ્ઞ ચક્ર સમજ્યા, આપણે જે અલગ અલગ નોકરીમાં, ધંધામાં, બધામાં આપણે પ્રવૃત્ત થયેલા હોઈએ છીએ, આપણે આપણું કહે ને કે ભાઈ કર્મફળની આશા રાખ્યા વગર આપણે યજ્ઞ પ્રત્યે અથવા તો વિષ્ણુ પ્રીત્યર્થે એ યજ્ઞ કરીને આપણે છૂટી જવાનું છે. બસ ભગવાન ઉપર પછી બધું છોડી દેવાનું છે. ભગવાન આપણને આપવાનું જ છે તમારે. તો એ જ ભગવાન આપણને સમજાવે છે કે આપણે નિરંતર કર્મ કરવાનું છે, અને એ પણ આપણે કર્મફળની આસક્તિ રાખ્યા વગર. અને આવી રીતે જો આપણે કર્મ કરશું તો એ આપણા બંધન કરતા નહીં થાય, પણ મુક્તિદાતા થઈ જશે. અને મુક્તિદાતાના સંદર્ભમાં આપણને સૌથી મોટો ફાયદો શું મળે છે? તો કે પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. ભગવાનના ધામમાં આપણે જઈએ છીએ તમારે. અને એકવાર જો ભગવાનના ધામમાં પહોંચી ગયા, પરમેશ્વરની પ્રાપ્તિ થઈ ગઈ આપણને, તો ફરીથી પછી આપણા જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં આપણે આવવું પડતું નથી. કેટલું સહજ ભગવાન અહીંયા આપણને બતાવે છે કે આખી જિંદગી આપણે કર્મ કરવાનું બસ, અને કર્મફળની આશા નહીં રાખવાની. બસ વાર્તા પૂરી. ભગવાન ઉપર છોડી દેવાનું બધાનું. અને એના માટે સૌથી મોટામાં મોટો બેનિફિટ ભગવાન આપણને આપે છે કે ભાઈ પરમેશ્વરની પ્રાપ્તિ થશે. હવે આના કરતા મોટું ફળ આપણને શું જોવે બોલો તમારે? ભગવાન આપણને આ ફળ આપી દેતા હોય તમારે, તો બાકી બધા તો જે ફળ છે ભગવાન આપણને આપવાના જ છે. જ્યાં સુધી આપણે ભગવાનના ભક્ત તરીકે શરીરમાં ટકેલા છીએ, ભગવાન એના ભક્તોને ક્યારેય દુઃખી નથી કરવાના. ભગવાન બધી એની જરૂરિયાત પૂરી પાડવાના જ છે. તો શું કામે ખોટી આપણે ફળની આશા રાખીએ છીએ? કારણ કે ફળની આશા રાખવામાં આપણને કોઈ ફાયદો નથી, આપણે નુકસાનમાં જ છીએ. આપણે કહીએ ને કે ઘાટાનો સોદો જ છે આપણે. જેમ ગઈકાલે આપણને શશી માતાજીએ પૂછ્યું હતું ને કે ભાઈ ફળની આશા કેવી રીતે ન રાખીએ તમારે? આપણે કેવું સરસ સિમ્પલ રીતે સમજ્યા હતા કે જો આશા રાખીએ છીએ તો એ આશા ઘણીવાર આપણી ફળતી નથી તમારે, એટલે કે આપણને દુઃખ થાય છે તમારે. અને ઘણીવાર આપણે વગર આશા આપણે કર્મ કરીએ છીએ, ભગવાન આપણને કેટલું બધું સરસ રીતે આપી જાય છે, તો કેટલી બધી આપણને ખુશી થાય છે. તો હવે તમે કયો આપણને વધારે ફાયદો શેમાં થયો તમારે? આશા રાખીને આપણે દુઃખી થવામાં ફાયદો થયો, કે વગર આશા આપણને જે આપણા ધાયરા કરતા પણ વધારે મળ્યું એમાં આપણને ખુશી થઈ અને આનંદ થયો તમારે? ડેફિનેટલી સેકન્ડ ઓપ્શનમાં થયો ને. તો બસ એ જ તો આપણે કરવાનું છે. ઘણી વાર આપણને બહુ અઘરું લાગે કે ભાઈ કર્મ કરવાનું ને ફળની આશા નહીં રાખવાની. આપણે સેકન્ડ પાર્ટ પ્રત્યે વિચારીએ છીએ કે ફળની આશા નહીં રાખવાની,
અને કર્મ કરવાનું, એવી રીતે આપણે પકડીએ છીએ તમારે. પણ તમે બીજી રીતે પકડો તો તમારે કેટલું સરસ છે, કર્મ કરીને છોડી દો ને બસ. ભગવાન આપણને આશા કરતા વધારે આપવાના છે તમારે. એવા ભાવથી જો તમે કર્મ કર્યું હશે કેટલું સહજ થઈ જશે. કર્મફળની આશા નથી રાખવાની તમારી. હવે પછી ભગવાન આપણને બતાવે છે તો 20મા શ્લોકમાં કહે છે કે જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી, માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ. એટલે કે અત્યાર સુધી જે ભગવાને આપણને બતાવ્યું, હવે એના સંદર્ભમાં ભગવાન આપણને દાખલા આપે છે. પેલા આપણને સંદર્ભ બી આપી દીધો કે ભાઈ વેદોમાં આખું યજ્ઞ ચક્ર પ્રચિત કરેલું છે, એ જ મેં તને અત્યારે બતાવ્યું છે. અને જે લોકો એનું પાલન નથી કરતા એની શું ગતિ થાય છે એ પણ ભગવાને બતાવી દીધું. જે પાલન કરે છે એ પણ બતાવી દીધું કે ભગવાનની પ્રાપ્તિ થાય છે. હવે ભગવાન એના દાખલા આપે છે તમારે. જો ભગવાન એવું નથી કે ભાઈ આ જે જ્ઞાન આપી રહ્યા છે એનો ક્યાંય આપણને સંદર્ભ નથી મળતો, એવું નથી. બધી જગ્યાએ ક્યાં સંદર્ભ છે આપણને બતાવી દીધો. હવે દાખલા રૂપે આપણને કહે છે જનક રાજા કોણ, તો કે ભાઈ સીતા મૈયાના ફાધર તમારે, એમના પિતાશ્રી તમારે. હવે સીતા મૈયા એટલે કે લક્ષ્મીનું સાક્ષાત સ્વરૂપ જો એમની દીકરી હોય તો એને કઈ કર્મ કરવાની જરૂર હોય? તેમ છતાં પણ ભગવાન કહે છે કે ભાઈ એમણે પણ પોતે નિયત કર્મ કર્યા હતા તમારે, અને સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. સિદ્ધિ એટલે કે શું? ભગવાને પ્રાપ્ત કર્યા હતા. એટલા માટે ભગવાન કહે છે અર્જુનને બી કે તારે પણ અત્યારે એવો દાખલો પ્રસ્થાપિત કરવાનો છે આ યુદ્ધ ભૂમિ ઉપર યુદ્ધ લડીને, કે જેથી કરીને આવનારી પ્રજા તને ફોલો કરે. કે ભાઈ તે તારું કર્તવ્ય કર્મ કર્યું, ક્ષત્રિય ધર્મ નિભાવ્યો અને યુદ્ધ લડ્યું તમારે, તો બાકી પણ આવનારી પ્રજા માટે એવો દાખલો પ્રસ્થાપિત થશે કે આવી રીતે ક્યારેય કર્મ છોડીને ભાગશે નહીં. ભગવાન પણ આપણને તો એ જ કહે છે ને. આપણે આ સાંસારિક જીવનમાં, ગ્રહસ્થ જીવનમાં છીએ, આપણે પણ તો બધો સંઘર્ષ કરવાનો છે. આપણા માટે પણ તો ડે ટુ ડે ડેઈલી યુદ્ધ જ છે ને તમારે. કેટલો બધો સંઘર્ષ બધું કરીએ છીએ. આને છોડીને આપણે ક્યાંય જવાનું છે? આને આપણે હારીને થાકીને ભાગીને તો ક્યાંય નથી જવાનું. આપણે આપણું કર્તવ્ય કર્મ કરવાનું છે તમારે. પછી ભગવાન આપણને કહે છે 21મા શ્લોકમાં કે મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય માણસો કરે છે, અને ઉદાહરણ રૂપે આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. એટલે કે જે અર્જુનને કીધું ને કે ભાઈ સામાન્ય જન સમુદાય માટે તારે દાખલા રૂપી અત્યારે એને ફોલો કરવું, પ્રસ્થાપિત કરવું પડશે કે જેથી કરીને આવનારી પ્રજા એને ફોલો કરે. અને આજની તારીખમાં પણ આપણે જોઈએ છીએ કે આ જ બધું થાય છે. જે મોટા માણસો કરેલું હોય એને જ આપણે ફોલો કરીએ છીએ. અથવા તો જે માની લો કોઈ માણસ હોય એને કોઈ મોટું બનવાની ઈચ્છા હોય તો એમાં શું એક આદર્શ બનાવે. માની લો કોઈને બહુ સારું બેટ્સમેન બનવું હોય તમારે, તો એ શું કરે? એ મારે તેંડુલકર જેવું બેટ્સમેન બનવું છે. કોઈને બહુ સારું એવું બોડી બિલ્ડિંગ કરવી હોય તમારે, તો શું કહેવાય? મારે આના જેવા 6 પેક્સ બનાવવા છે તમારે. એક આદર્શ બનાવે ને, એક આઈડિયલ બનાવે ને, અને એને જ પછી એને ફોલો કરતો હોય તમારે. આપણે પણ લાઈફમાં તો ભગવાન એ જ કહે છે ને કે અત્યારે તું જે દાખલો પ્રસ્થાપિત કરીશ, આવનારું જગત તને ફોલો કરશે. પછી ભગવાન હવે આપણને આગળ કહે છે 22મા શ્લોકમાં, એ પૃથાપુત્ર ત્રણેય લોકમાં મારા માટે એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ માટે પણ કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. ભગવાન માટે ક્યાંથી કોઈ કર્મ નિયત કરેલો? ભગવાન તો બધી કર્મને આપણે કહીએ કે બધી ચીજોના સૃષ્ટિ કરતા છે ને, ધારણ કરતા, પોષણ કરતા અને પાલન કરતા છે આપણે. અને મને કોઈ વસ્તુનો અભાવ બી નથી. ભગવાન પાસે બધું ઐશ્વર્ય છે તમારે. ભગવાન પાસે કોઈ ચીજની કમી છે? તેમ છતાં ભગવાન શું કહે છે? અથવા તો નથી મારે કશું મેળવવાની જરૂરિયાત, તેમ છતાં હું નિયત કર્તવ્ય કર્મ કરવામાં કાર્યરત રહું છું. તો ભગવાન જ્યારે મનુષ્ય જીવન ધારણ કરીને અહીંયા પ્રગટ થયા હતા, તો અવતરિત થયા હતા, ત્યારે એમણે મનુષ્ય તરીકે બધી કાર્યો કરેલા હતા. નાનપણમાં એમણે માતા પિતાને પજેવા હતા બી, તોફાન મસ્તી બી કર્યા હતા તમારે. પછી જરાક મોટા થયા ત્યારે આપણે જેમ કહીએ કે જરાક બાળક મોટું થાય, થોડી ઘણી મા બાપની જવાબદારી લઈ લે તમારે, એના કાર્યમાં એને મદદ કરે, તો એ પણ તમારે ગોવાળિયાના તરીકે ગાયો ચરાવવા જતા તમારે. પછી આપણે જાણીએ છીએ કે ભાઈ એમણે પણ બધા પોતાના કાર્યો કરેલા હતા. એમને પણ ગ્રહસ્થ જીવન હતું તમારે. એમણે પણ દ્વારિકા નગરી વસાવેલી હતી તમારે. એટલે કે બધા નાના મોટા આપણે કહીએ ને કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર બધા પ્રકારના કાર્ય કરેલા હતા. અને નાના કાર્યથી લઈને મોટા કાર્ય સુધી એને પોતાના જીવનમાં બધા કાર્યો કરેલા છે. ક્ષત્રિય તરીકે પણ એમણે ઘણા બધા અસુરોનો પણ વધ કરેલો હતો તમારે. મોટા મોટા યુદ્ધો પણ લડ્યા હતા તમારે. આપણે ઇવન આપણે બ્રાહ્મણ તરીકે આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન પણ આપ્યું આપણને. શૂદ્ર તરીકે એમણે બધાના પાતળ પણ ઉપાડ્યા હતા. બધાના ચરણ પણ એમણે ધોયેલા હતા તમારે. અને પોતે શિષ્ય તરીકે સાંદીપની ઋષિના આશ્રમમાં બી ગયા હતા. ત્યાંથી પણ એમણે બધા પ્રકારની જ્ઞાન મેળવેલું હતું તમારે. એટલે કે બધા પ્રક્રિયા, એટલે કે બ્રાહ્મણ, વૈશ્ય, શૂદ્ર પણ ફોલો કર્યા હતા. અને બ્રહ્મચર્ય, ગ્રહસ્થ, વનપ્રસ્થ અને સંન્યાસી બધું પણ એમણે ફોલો કરેલું હતું. એમના માટે
કોઈ એમણે બાકાત નહોતું રાખેલું, એટલે કે ભગવાન પણ બધા કાર્યમાં પ્રવૃત્ત થયેલા જ હતા. પછી ભગવાન આપણને 26મા શ્લોકમાં કહે છે કે વિદ્વાન મનુષ્ય સકામ કર્મોમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં. તેમને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ નહીં, પરંતુ ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ કે જેથી ધીરે ધીરે કૃષ્ણ ભાવનામૃતનો વિકાસ થઈ શકે. હવે ભગવાન થોડોક ટોપિક ચેન્જ કરે છે. આપણને અહીંયા બીજા પ્રકારનું આપણને જ્ઞાન આપીને એ બતાવે છે કે જેને માની લે આ બધું જ્ઞાન સમજાઈ ગયું છે એ તો બરાબર છે, બધાને તો સમજાતું નથી. મેજોરિટી માણસો તમે જુઓ તો આજની તારીખમાં ક્યાં હોય છે, તો કે ભાઈ પોતાનો ધંધો વ્યવસાય કરતા હોય, નોકરી કરતા હોય, પરિવાર હોય, બધું હોય. માની લો ખોટું કામ નથી કરતા, પણ શું ભગવાનને એટલું બધું યાદ ન કરે, ખાલી ઔપચારિકના રૂપમાં ક્યારેક ક્યારેક ભગવાનને યાદ કરીને આવી રીતે મંદિરે કે ક્યાંક વયા જતા હોય તો થોડું ઘણું દાન પુન આપી દે કે કોઈ તીર્થ સ્થળે વયા જાય તમારે. પણ જે ડે ટુ ડે લાઈફમાં આ બધી જે યજ્ઞ ચક્ર જે ભગવાને બતાવ્યું એ કોઈ ફોલો કરતા નથી તમારે, એક માળા પણ કરતા નથી, ભગવાને ડેઈલી ભોગ બી ધરાવતા નથી તમારે. તો ભગવાન એના માટે કહે છે કે મોસ્ટલી મેજોરિટી માણસો આપણને આવા જ મળશે. હવે તમે એને રાતોરાત ચેન્જ નથી કરી શકવાના. તમે એને કહેશો કે ભાઈ હવે તમારે 16 માળા કાલથી કરવાની છે, થવાની છે. આજે જેમ કે મુક્તિ માતાજીએ કીધું કે ભાઈ એક માળા પણ નથી કરતી, આપણે શું કીધું, તમે માતાજી એક માળાથી કાલે શરૂઆત કરજો. અને માતાજી કેવા એગ્રી થઈ ગયા તમારે, હા હું કાલથી એક માળા શરૂ કરીશ તમારે. તો આવી જ રીતે જે માણસો આવી રીતે જેને જ્ઞાન ન હોય, આપણે થોડા ઘણા એને જ્ઞાન આપવાનું છે, સમજાવવાના છે. એને એમ નથી કહેવાનું કે આ બધું બંધ કર અને ભગવાનમાં લાગી જા, કોઈ નથી થવાનું. ઇવન નાના બાળકને પણ તમે કહેશો આ બંધ કર ને ઓલું કર, તમારે આજે તું મોબાઈલ મૂક અને ભણવામાં લાગી જા, નહીં લાગે તમારે, એનું પણ મન ન લાગે. તો પછી બાકી બધા પણ ક્યાંથી લાગવાના તમારે આપણે લોકો. પણ શું આસ્તે આસ્તે એ જે કરતો હોય એમાં એને કરતો રહેવા દેવાનું. ખોટું તો નથી કરતો ને, એટલીસ્ટ તામસી વૃત્તિ તો નથી તમારે, ખોટા કાર્ય તો પાપ વૃત્તિ નથી કરતો તમારે, ખાલી યજ્ઞ ચક્ર ફોલો નથી કરતો. આસ્તે આસ્તે કહેવાનું કે તને ખબર છે આવી રીતે બી આપણે કરવું જોઈએ તમારે. તું જે કરસ એમાંથી થોડો ઘણો તારે ભગવાન માટે પણ ફાળવવો જોઈએ સમય, તારી ઇન્કમના થોડા ઘણા ભગવાન માટે આપવા જોઈએ તમારે. આ બધું ચીજ થોડું ઘણું એને સમજાવીએ કે જેથી કરીને જેમ કે છે ને આસ્તે આસ્તે ધીરે ધીરે કૃષ્ણમય ભાવનામૃતનો વિકાસ થઈ શકે, રાતોરાત ચેન્જ નહીં થાય. એટલે કે સ્લોલી ગ્રેજ્યુઅલી આપણે બધાને જ્ઞાન આપવાનું અને સમજાવવાનું, તો જેથી કરીને લોકોમાં કઈ પરિવર્તન આવે તમારે. હવે પછી 27મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કરતા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. હવે માની લો ઘણા લોકો એવા બી હોય કે આવી રીતે બધા યજ્ઞ કર્મ ને બધું ફોલો તો કરે છે, અને પછી સાથે સાથે શું કે હું તો ભગવાનમાં આટલો માનું છું, ભગવાનમાં આવી રીતે માનું છું, હું આમ કરું છું, તેમ કરું છું તમારે. એટલે કે માની લો સત્વગુણમાં જીવતો હોય તમારે, તેમ છતાં પણ એને થોડો ઘણો આવો અહંકાર આવી જાય. અને જે રજોગુણ અને તમોગુણમાં જીવતા હોય એને તો આવવાનો જ છે, એવું નથી કે એને નથી આવતો, એને તો 100% આવવાનો જ છે તમારે. તો ઘણી વાર શું છે, આ જે અહંકાર જે આપણે કેળવીએ છીએ તમારે, આપણે છે ને આ અહંકાર મિથ્યા અહંકાર છે. મિથ્યા અહંકાર એટલે કે ભાઈ આપણે કોઈ ચીજ અહીંયા સર્જિત અથવા તો કોઈ નિર્માણ નથી કરી શકવાના તમારે. આપણે કોઈ ચીજના ભોગતા નથી, આપણે કોઈ ચીજના સ્વામી નથી, અને આપણે કોઈ ચીજના કરતા બી નથી. જ્યાં સુધી આપણે આવો ભાવ ન કેળવીએ ત્યાં સુધી આપણે સમજીએ કે આ ભાઈ આ ચીજો તો મેં કરી, મારા કારણે થયું, હું નહોતો થાત જ નહીં, મારા વગર તો એ કામ આગળ જ ન વધત તમારે. એટલે કે પોતાની જાતને આપણે કરતા માની બેસીએ છીએ તમારે. તો એકચ્યુઅલી આવો જે કરતા ભાવ આપણે કેળવીએ છીએ આ બધો મિથ્યા અહંકાર છે. કારણ કે હકીકતમાં જેમ ભગવાને સ્ટાર્ટિંગમાં જ આપણને આ કર્મયોગ જયારે આપણે શરૂ કરતા હતા ત્યારે જ ભગવાને આપણને 5મા શ્લોકમાં શું બતાવ્યું કે ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રમાણે મનુષ્યએ કોઈ ને કોઈ નિયત કર્મમાં પ્રવૃત્ત થવું જ પડે છે, બાધ્ય થઈ જાય છે તમારે. ત્યાં જ ભગવાને આપણને ભૌતિક પ્રકૃતિ બતાવી દીધેલી હતી. અહીંયા ભગવાન આપણને ફરીથી આખું કર્મચક્ર યજ્ઞચક્ર બધું બતાવ્યા પછી ફરીથી આપણને ભગવાન આપણને યાદ દેવડાવે છે કે જો તું આવી રીતે યજ્ઞ ચક્રને કર્મ કરતો બી હોય ને તો પણ જો તું હજી એમ સમજીશ કે હવે મારે આ બધું મારા થકી થયેલું છે તો તું બહુ મોટી ભૂલ કરસ તમારે. આપણે કોઈ ચીજના કરતા નથી, કોઈ ચીજના સ્વામી નથી, અને કોઈ ચીજના આપણે ભોગતા નથી તમારે. અને આ ચીજ આપણે જો સમજી લઈએ તો જ આપણે કહી શકીએ કે ભાઈ આપણે સાત્વિક ભાવે આપણે કરતા તરીકે આપણે કરીએ છીએ તમારે. ભગવાનને બધું અર્પિત અને સમર્પિત ભાવથી આપણે કરીએ છીએ. કારણ કે આ બધા પાછળનો ભાવ શું રહેલો છે, ત્રિગુણી માયા રહેલી છે. ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ જ આપણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ તમારે.
સારા કાર્યમાં પ્રવૃત્ત થાય ને તો પણ એ ભગવાનની કૃપા છે. બહુ જ રજોગુણી અને બહુ જ આપણે મોહિત જીવન જીવતા હોઈએ ને તો એ પણ ભગવાનને આપણે રજોગુણીનો આપણા પર વધારે પ્રભાવ છે એટલા માટે એવા કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. ભગવાનને પ્રાર્થના કરવાની છે કે રજોગુણમાંથી મને બહાર કાઢે ને સત્વગુણમાં મને વધારે તમારે. એટલે કે આવી રીતે ગમે તે સિચ્યુએશન સર્કમસ્ટાન્સીસમાં આપણે આવો કરતા ભાવ તો કેળવવાનો જ નથી. હવે પછી ભગવાન આપણને 36મા શ્લોકમાં કહે છે કે હવે અર્જુન પ્રશ્ન પૂછે છે. આ બધું જે ભગવાને બતાવ્યા પછી અર્જુને કહ્યું, હે વૃષ્ણવંશી, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તેમ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં સાથી પ્રેરાય છે. આ જો પ્રશ્ન તો બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન છે અર્જુનનો, આપણા બધા માટે એપ્લાય થાય છે. તમારે આપણે પણ જાણતા અજાણતા ઘણી વાર છે ને આખી જિંદગી માની લો સારા કર્મોને બધા કર્યા હોય તમારે, ઘણી વાર એવા નાના મોટા છે ને પાપ કર્મોમાં આપણે જાણતા અજાણતા પણ આપણે એમાં પ્રવૃત્ત થઈ જઈએ છીએ અથવા તો પ્રેરાઈ જઈએ છીએ એ કર્મ કરવા માટે. આપણને ખબર નથી હોતી ને આપણે એવા પાપ કર્મમાં આપણે પ્રેરાઈ જઈએ છીએ. એટલે કે અર્જુન આ પ્રશ્ન પૂછે છે કે શું કામ આવું માણસ કરતા હોય તમારે, એટલે કે બળજબરીથી ફોર્સિબલી એને આવા કર્મ કરવા માટે બાધ્ય શું કામ થઈ જાય છે તમારે. એના સંદર્ભમાં ભગવાન 38મા શ્લોકમાં જવાબ આપે છે. 37 અને 38 શ્લોકમાં સૌથી પહેલા એનું કારણ બતાવે છે. પરંતુ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલ કામ જ છે. એટલે કે આપણી અંદર જે બધી ઈચ્છાઓ જાગે છે ને એ સૌથી મોટું કારણ છે કે જાણતા અજાણતા પણ આપણે આવા કોઈ પાપ કર્મમાં આપણે પ્રવૃત્ત થઈ જઈએ છીએ. બળજબરીથી આપણે કર્મમાં પ્રવૃત્ત થઈ જઈએ છીએ અને જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે અને જે આ જગતનો સર્વપક્ષી મહાપાપી શત્રુ છે. ક્રોધ કેવું રૂપ લે છે આપણને ગઈકાલે ભગવાને આપણને 62 અને 63મા શ્લોકમાં બતાવ્યું હતું. આપણે ગઈકાલે એ 2 શ્લોક એટલા જ માટે સ્પેસિફિકલી કવર કર્યા હતા કે જેથી કરીને આપણને આ 3જા શ્લોકમાં આ શ્લોકમાં જ્યારે આપણે આવીએ તો આપણે બેકગ્રાઉન્ડ તરીકે આપણે એને સમજી શકીએ કે ભાઈ ક્રોધ ક્યાંથી ઉદ્ભવે છે અને ક્રોધ જ્યારે ઉદ્ભવે છે ત્યારે આપણું કેવું તનોત અથવા તો પરિણામ લાવે છે તમારે. તો આ જે ક્રોધ ઉદ્ભવવાનું કારણ સૌથી પહેલા તો શું છે, આપણે મનની અંદર બધી જે ઈચ્છાઓ જે છે ત્યાંથી જ આવે છે. જેમ ભગવાને આપણને ચક્રમાં શું સમજાવ્યું હતું કે આપણું મન જે છે ચિંતન કરે છે તમારે, ક્યાંકથી જોયેલું હોય સાંભળેલું હોય બધું કર્યું હોય પછી એમાં આપણી પ્રીતિ બંધાય છે, એટલે કે થોટ પ્લસ ઇમોશન, અને પછી આપણે એને મેળવવા માટે આપણે પ્રવૃત્ત થઈએ છીએ તમારે. એટલે કે અંદર જે કામ ઈચ્છા જાગેલી હતી, મનમાં ઈચ્છા તો જાગવાની જ છે પણ આપણે જોઈને ત્યાં ને ત્યાં જ આપણે સંયમિત કરી લીધી હોય, કંટ્રોલમાં રાખી લીધી હોય, કાબુમાં રાખી લીધેલી હોય, એના ઉપર આપણે ચિંતન ન કર્યું હોય તો બધો કોઈ સવાલ જ નથી તમારે. પણ આપણે તો ચિંતન કરતા જ રહીએ છીએ, કાબુમાં રાખતા જ નથી અને પછી એને મેળવવા માટે આપણે આગળ વધીએ છીએ. તો પછી આપણે જાણતા અજાણતા પણ આપણે આવા પાપ કર્મમાં આપણે પ્રવૃત્ત થવું પડે છે. જેમ કે દાખલા તરીકે માની લો તમને એક એક્ઝામ્પલ આપું. આજે માની લો આપણે 2 બેડરૂમ 3 બેડરૂમમાં કોઈ બી એક ફ્લેટમાં આપણે રહેતા હોઈએ. હવે આપણે શું વિચારીએ કે ના મારે તો પોશ એરિયામાં જવું છે, મોટો ફ્લેટ લેવો છે, મોટો મારે લેવો છે, ડુપ્લેક્સ બંગલો બનાવવો છે, આ કરવું છે. હવે આપણી માની એટલી કેપેસિટી ન હોય તમારે. આપણે શું કરીએ પછી બધા લોકો આપણને એડવાઇસ આપે, ગામમાં લોન છે ને મળી જશે ને, બેંક વાળા પાસેથી લોન લઈ લેજે ને તમારે. એટલે કે માની લો આપણે લોન લીધી તમારે, પછી આપણા ધંધામાં અથવા નોકરીમાં પણ કંઈક એવો પ્રોબ્લેમ આવ્યા, ઈએમઆઈ તો શરૂ થઈ જ ગયા છે તમારે, ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ આવ્યા એટલે પછી આપણને એમાં ભરપાઈમાં પણ થોડો ઘણો પ્રોબ્લેમ આવ્યો. ત્યાં કોઈક આપણને આવીને કે આ ચીજ કરી લે ને, આવી રીતે આમ કરી લે ને, આપણે જાણીએ એ ચીજ ખોટી છે તમારે. પણ આપણે શું કરીએ, ઠીક છે અત્યારે બેનિફિટ મળી જશે ને, આ ફાયદો થઈ જશે ને, ચાલ કરી લો તમારે. શું કહે છે રમેશ પ્રભુજી? પ્રભુજી અત્યારે 10% ભરોનો મોટા લક્ઝરીયસ ફ્લેટ મળી જતા હોય, સાચી વાત 10% ભરો બાકીનું બધું હપ્તે. બરાબર. અત્યારે તો 10% આપવા જ ને, બાકીના પછી દેખા જાય બસ એવો ભાવથી આપણે કરીએ ને તમારે. પણ એ પછી આખા ચક્કરમાં આપણે ફસાઈ જઈએ છીએ તમારે. આ તો એક નાનકડો દાખલો લીધો કે આપણી ઈચ્છા આપણે કેળવી ને, સૌથી પહેલા આપણી અંદરની ઈચ્છા થઈ ને. હવે આપણે જે ફ્લેટમાં રહેતા હતા આપણને પર્યાપ્ત હતો તમારે, બરાબર હતો, પણ કોઈકે લીધો, કોઈકની અદેખાઈ થઈ, ઈર્ષા થઈ, કોઈકે આવીને કીધું તારું તો સ્ટેટસ આમ છે, તારે આમાં નો સંભોય, તારે મોટો ફ્લેટ લેવો જોઈએ, બસ આપણે ચિંતન કરી દીધું. ઘરવાળાએ કીધું કે હા એને તો આવીને બરાબર કીધું, આટલા વર્ષોથી તમે કમાવ છો, શું કર્યું, તમે આમ કરો તેમ કરો, બધું કયો. ચિંતન કરવામાં અને કરવામાં જે ઈચ્છા પ્રાપ્ત કરવામાં આપણે કંઈક ને કંઈક એવા ખોટા કાર્યમાં પ્રવૃત્ત થઈ ગયા તમારે. હવે આ જે છે આપણે પ્રવૃત્ત થઈએ છીએ તો એનું સંદર્ભમાં પણ ભગવાન આપણને 38 શ્લોકમાં ઓ ડિટેલથી બતાવે છે કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી તથા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી જ રીતે જીવાત્મા એટલે કે ભાઈ આપણી અંદર રહેલી જે આત્મા જે છે આ કામ વડે એટલે કે ભાઈ આવી ઈચ્છા વડે
વિભિન્ન માત્રામાં આવૃત થઈ જાય છે અને એના દ્વારા જ આપણે આવા ખોટા કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. એટલે કે અહીંયા જે ભગવાન 3 દાખલા આપીને જે બતાવે છે એ 3 અલગ અલગ લાઈફના આપણે કહી શકીએ કે લેવલ છે તમારે. જેમ કે સૌથી પહેલું લેવલ શું છે તો કે આ ગર્ભાશયનું જેમ ભગવાન કહે છે, તો આ જે લેવલ કોનું છે તો કે ભાઈ હવે વૃક્ષોનું છે. વૃક્ષ અથવા તો આપણે જોઈએ છે કે ભાઈ ઝાડ ને બધા એક જ જગ્યાએ ઉભા રહીને કેવી રીતે વિકસિત થતા હોય તમારે, તો જેમ ગર્ભાશયમાં રહીને બાળક એના મેળે જેમ વિકસિત થતું હોય તમારે, એવું આપણે આ જીવન છે તમારે. એટલે કે એની આત્મા એવા અજ્ઞાનથી કવર થયેલી છે કે એવો પ્રકારનો એને જીવ મળેલો છે અથવા તો એવું શરીર મળેલું છે તમારે. અને બીજું જે એક્ઝામ્પલ ભગવાન આપે છે આ દર્પણ અથવા ધૂળથી જે કવર થયેલું છે. દર્પણ જો ધૂળથી કવર થયેલો તો કંઈક આપણને કામમાં ન આવે. તો આ જે પશુ જે જીવન છે ને એ આમાં આ સેકન્ડ લેવલમાં આવે છે. પશુને આ બધું જ્ઞાન પ્રાપ્ત થતું નથી. જે પ્રમાણે પોતાના કર્મો અને બધી ઈચ્છાઓ હશે એ પ્રમાણે જે શરીર મળેલું છે એ પ્રમાણેમાં નિર્ધારિત જીવન એને ગાળવાનું છે અને ફરીથી પાછું બીજું શરીર મેળવવાનું છે. પણ આ જે ત્રીજું જે લેવલ છે ને આ આપણે મનુષ્ય જીવન છે. આમાં જેમ આપણે ભગવાન અગ્નિ અને ધુમાડાનો એક્ઝામ્પલ આપીને સમજાવે છે, તો જેમ જેમ આપણે માની લો આપણે બધા અત્યારે ધુમાડો શું છે એક જાતનો, આ બધા મોહ માયા અને આકર્ષણ છે ભૌતિક દુનિયાના. એનાથી આપણી જીવાત્મા આવૃત થયેલી હોય છે અથવા તો કવર થયેલી હોય છે. જેમ આપણે કીધું ને કે મેજોરિટી આપણને બધા આવા જ મળશે અત્યારે કે જેને આ બધું કઈ ખબર હોતી નથી. અને એ આવી રીતે ખાલી મોજ શોખમાં અથવા પોતાના પરિવારમાં જેમાં બધા પૈડા હોય છે તમારે. પણ હવે આ જે અગ્નિ જે છે ને એ અગ્નિ શું છે તો કે જ્ઞાન રૂપી અગ્નિ છે. જેમ જેમ આપણે આ જ્ઞાન આપણે કેળવશું ને તમારે, એટલે કે અગ્નિ આપણી અંદરથી પ્રજ્વલિત થશે ને એમ છે ને આ ધુમાડો દૂર થશે અને જ્ઞાનની અગ્નિ પ્રજ્વલિત દ્વારા આપણને બધું ચોખ્ખું દેખાશે તમારે. ના ભાઈ મારે શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ. જેમ આપણે ક્યાંય પણ ધુવાડો આપણને શું છે અગ્નિ હોય તમારે, માની લો આપણે આપણા ઘરમાં બેઠા છીએ, બારીમાંથી આપણને સામેવાળા મકાનમાં આપણને પેલા ધુવાડો દેખાડો, તો ધુમાડો જોઈને આપણે શું કહીએ, ક્યાંક જો આગ લાગે તમારે, હજી અગ્નિ એટલી પ્રજ્વલિત નથી તમારે, પણ પેલા તો ધુમાડો હોય ને એટલે કે આપણને આછું બધું દેખાતું હોય તમારે. પણ પછી જેમ જેમ અગ્નિ પ્રજ્વલિત થાય અને અગ્નિ બહાર આવે ત્યારે આ ધુમાડો બધો દૂર થઈ જાય. એવી જ રીતે આપણી અંદર પણ જયારે આધ્યાત્મિક જ્ઞાનની અગ્નિ પ્રજ્વલિત થાય ત્યારે આ બધો જે ધુમાડો જે છે બધા મોહ માયાને આકર્ષણ છે એ બધા દૂર થઈ જાય તમારે. અને પછી આપણને ખબર પડે કે ભાઈ શું છે. પણ આ ક્યારે પ્રાપ્ત થાય તો કે ભાઈ આ એક મનુષ્ય જીવનમાં જ આપણે આ પ્રાપ્ત કરી શકીએ. તો આ 3 અલગ અલગ લેવલ અથવા તો એક્ઝામ્પલ આપીને ભગવાન આપણને આ સમજાવે છે. હવે પછી ભગવાન 40મા શ્લોકમાં કહે છે કે ભાઈ આ જ્ઞાન પ્રાપ્ત કેવી રીતે કરવું આપણે, અથવા તો આ જ્ઞાન પ્રાપ્ત કરવાના લેવલ કેવી રીતે. જેમ કે આપણે પહેલા આપણી ઇન્દ્રિયો છે, ઇન્દ્રિયોમાં જ આપણી બધી મનમાં ઈચ્છા ને બધું જાગે તમારે, એ બધા લેવલમાંથી લઈને આપણને એકદમ અંદર સુધી લઈ જાય છે ભગવાન. તો 40મા શ્લોકમાં કહે છે ઇન્દ્રિયો, સૌથી પહેલા ઇન્દ્રિયો, આપણે કોઈ ચીજ ક્યાંકથી સાંભળીએ ક્યાંકથી જોઈએ એટલે આપણી મનમાં ઈચ્છા જાગે. એટલે કે ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ બધા કામના નિવાસ સ્થાનો છે. એટલે કે આ બધી જગ્યાએ આપણી ઈચ્છાઓ રહેલી છે. આપણે કહીએ ને કે ભાઈ ચાલો હવે મારે મનમાં ઈચ્છા નથી કેળવવી તમારે, તો ખાલી મનમાં કેળવવાથી નથી થતું. 3 જગ્યાએ આપણી ઈચ્છાઓ જાગૃત થાય છે, વિકસે છે અને પછી એને આપણે કે આ પ્રાપ્ત કરવા માટે આપણે એને એપ્લાય કરીએ છીએ. સૌથી પહેલા આપણે ઇન્દ્રિયોમાંથી ઈચ્છા આપણે જાગૃત થાય છે. પછી મનમાં આપણે જયારે ચિંતન કરીએ છીએ ત્યારે એનો વિકાસ થાય છે અથવા ડેવલપમેન્ટ થાય છે. અને પછી બુદ્ધિ દ્વારા આપણે એને પ્રાપ્ત કરવામાં લાગી જઈએ છીએ ત્યારે આપણે એને એપ્લાય કરીએ છીએ તમારે. એટલે આ એપ્લિકેશન પાર્ટ છે. તો આ 3 જગ્યાએ આપણે બુદ્ધિ આપણે કેને કામ રહેલા છે. ખાલી આપણે કોઈ આપણને કહીને આવીને વયું ગયું અને આપણે માની લ્યો આપણે કીધું કે ઠીક છે વયો ગયો ને, પણ આપણે મનમાં ને મનમાં જો ચિંતન કરતા હોઈએ તો આપણે ઈચ્છા ઉપર કાબુ નથી મેળવ્યો. માની લો આપણે મનમાં પણ ઈચ્છા ઉપર કાબુ મેળવી લીધો, પણ આપણને દિવસ રાત એ જ વિચાર આવે કાંઈક તો કહી ગયો, સાચું કહી ગયો છે, મારે કાંઈક તો કરવું જોઈએ, મારે નવો ફ્લેટ લેવો જોઈએ. અને આપણી બુદ્ધિમાં બધો કંઈક ને કંઈક પ્લાન આપણે ઘડીએ કે ચાલ આ ઇન્વેસ્ટમેન્ટ છે, ઓલું છે, આમ છે, એવી રીતે કરતા હોઈએ તો પણ આપણે સંપૂર્ણ રીતે કાબુ નથી મેળવેલો. 3 જગ્યાએથી જયારે આપણે આ ઈચ્છાઓ પર કાબુ મેળવીએ ત્યારે આપણે કહી શકીએ કે સંપૂર્ણ રીતે કાબુ મેળવેલો છે. કારણ કે આ 3 ભગવાન જે છે એ નિવાસ સ્થાનો બતાવે છે આપણને. આજે જેમ કે માની લો આપણે વરસાદ આવ્યો હોય આપણે અને આપણા ઘરમાં પાણી ભરાઈ જાય તમારે, તો ખાલી જરૂરી નથી કે આપણા કમ્પાઉન્ડમાં કે એમાં પાણી ભરાયેલું હોય ત્યાંથી આપણે પાણી કાઢી નાખ્યું એટલે કે બાકી બધું ઠીક થઈ ગયું. જયારે આટલું બધું પાણી ભરાઈ ગયું હોઈ શકે આપણા કબાટ હોય, પલંગ હોય, એમાં પણ તો પાણી ભરી ગયું હશે ને. હવે એમાંથી જો પાણી નહીં કાઢશું આપણે
તો એની અંદર જે બધી ચીજ વસ્તુ હશે એ ખરાબ થશે કે નહીં તમારે? પછી જે આપણા માની લો ઇલેક્ટ્રોનિક એપ્લાયન્સીસ હશે, ફ્રીજ હશે કે કંઈક એવું હશે, એમાં બી તો કદાચ પાણી વયું ગયું હોય તમારે. એમાં બી પણ જો નહીં કાઢીએ અને અચાનક આપણે ક્યારેક ચાલુ કરી દીધું ઇલેક્ટ્રિક થી, કેવો મોટો ભડકો થશે તમારે. એટલે કે બધી જગ્યાએથી આપણે પાણી કાઢવું પડે ને તમારે, ત્યારે સંપૂર્ણ આપણે સેફ થઈએ ને. માની લો હવે જયારે વરસાદ ઓછો થાય ત્યારે બધું થાય ત્યારે. એટલે કે ઈ જ છે, આપણે આ 3 નિવાસ સ્થાન છે. બધી જગ્યાએથી આપણે એના ઉપર કાબુ મેળવવાનો છે. તેના ઉપર તો કે ઈચ્છા ઉપર. અને તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. એટલે આ જે કામ જે છે 3 જગ્યાએ રહેલા છે. જો 3 જગ્યાએ પાણી ભરાયેલા હોય તમારે, ત્યાં સુધી આપણે સેફ નથી. બધી જગ્યાએથી પાણી કાઢશું ત્યારે જ આપણે સેફ થશે. એટલે કે આપણી આત્મા અંદર રહેલી સેફ થશે તમારે. અને તેને મોહિત કરે છે. એટલે કે જ્યાં સુધી ક્યાંય પણ આમાં પાણી ભરાયેલું હશે, મોહિત કરતી જ રહેશે આપણને. હવે પછી ભગવાન આપણને આ લેવલ બતાવે છે કે કેવી રીતે આ બધા આપણા દ્વાર સુધી આપણે પહોંચવું તમારે. તો 41મા શ્લોકમાં પહેલા આપણને ભગવાન કહે છે કે માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન. ટાઈમ થઈ ગયો છે પણ 2 થી 3 મિનિટ લઈશ. હવે કદાચ એક જ શ્લોક બાકી છે આપણે. માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયનું નિયમન કરીને પાપના મહાન પ્રતિક કામનું દમન કર અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનું વધ કર. એટલે શરૂઆતમાં એટલે કે શું બી? જ્યારથી આપણને ખબર પડી ત્યારથી, અથવા તો આપણા નેક્સ્ટ જનરેશન આપણા બાળકોને પણ અત્યારથી જ આપણે એને જ્ઞાન આપી શકીએ. આપણા બાળકોની ઘણી બધી એવી ઈચ્છાઓ હોય છે. આપણી પાસે જો સુખ સગવડ બધું હોય ને તમારે, આપણે તરત ને તરત ઈચ્છા પૂરી કરી દઈએ છીએ. પણ એકચ્યુઅલી સાચું કહીએ ને તો એ ખોટું છે. આપણે કહીએ ને, આપણે લઈ શકતા હોઈએ, બધી એની ઈચ્છા પૂરી કરી શકતા હોઈએ, પણ આપણે થોડી ઘણી એને છે ને સહન શક્તિ અને થોડું ઘણું પેશન્સ બંને શીખવાડવું જોઈએ. સહન શક્તિ એવી રીતે કે ભાઈ માની લે એ વસ્તુ તને હમણાં નહીં લઈ દઉં તને, તો એના વગર તારે કેટલા વખત સુધી તો ચલાવી શકીશ. ત્યારે એની સહન શક્તિ થાય તમારે. અને પછી પેશન્સ એટલે કે માની લો એક વાર સહન શક્તિને પાર પડી ગયો, હવે કહીશ બેટા ઠીક છે, તારી જે ચીજ જોવે છે હું તને આ વખતમાં આ ટાઈમે તમારે લઈ દઈશ. એટલે કે હવે ત્યારે એની રાહ જોવે છે. સહન શક્તિ કેળવાઈ જાય પછી એને રાહ જોવે છે તમારે. પણ જ્યાં સુધી આપણે એની સહન શક્તિ નહીં કેળવીએ ત્યાં સુધી રાહ બી આપણે એને જોડાવા માટે આપણે શીખવાડી નહીં શકીએ. આ પણ કઈ નહીં કે લેવલ વાઇઝ અથવા સ્ટેજ વાઇઝ આગળ વધે છે તમારે. સૌથી પહેલા આપણે સહન શક્તિ કરવું જરૂરી છે. કારણ કે ગઈકાલે પણ ભગવાને આપણને બીજા અધ્યાયમાં શું બતાવ્યું કે આ સુખ અને દુઃખ આપણે ઋતુઓની જેમ આવે છે ને જાય છે, ને મનુષ્યને અવશ્ય સહન કરતા શીખવું જ પડશે તમારે. એટલે કે સૌથી પહેલું આપણે સહન શક્તિ કેળવવાની છે, અને પછી આપણું ધૈર્ય જે છે ડેવલપ થશે તમારે. તો આ જ ભગવાન આપણને અહીંયા પણ એ જ કહે છે કે શરૂઆતમાં જ આપણે ઇન્દ્રિયોને આપણે એના ઉપર સંયમ મેળવવાની કોશિશ કરવાની છે, કે જેથી કરીને આપણે આપણી આત્મા જે આ બધા અલગ અલગ જેમ આપણને આગલા શ્લોકમાં બતાવ્યું ને આવૃત થઈ જાય છે, આવૃત નથી થવા દેવાની આપણે એને, અને આપણે એનો વધ કરવાનો છે, અથવા તો આત્મ સાક્ષાત્કાર લેવલ સુધી આપણે પહોંચવાનું છે. હવે આ કેવી રીતે પહોંચવું એના સંદર્ભમાં પણ ભગવાન આપણને 42મા શ્લોકમાં એકદમ ઊંડે સુધી આપણને સમજાવે છે કે આ જે કર્મેન્દ્રિયો જે છે જળ પદાર્થ કરતા ચડિયાતી છે. એટલે કે આ ભૌતિક દુનિયાના બધા જે મોહ માયા અને આકર્ષણ જે છે એ બધા જળ પદાર્થ છે. આજે કોઈ વસ્તુનું આપણને આકર્ષણ થાય, જગ્યાનું આકર્ષણ થાય, બધી જળ પદાર્થ છે. હવે એને કાબુ મેળવવા માટે સૌથી પહેલા શું તો કે ભાઈ કર્મેન્દ્રિયો પર આપણે કાબુ મેળવવાનો. અને મન ઇન્દ્રિયો કરતા પણ ઉચ્ચતર છે. એટલે કે આપણી કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો જે છે એના કરતા ઉપર તો કે મન છે. એટલે કે જે ભગવાને 3 નિવાસ સ્થાન બતાવ્યા ને, હવે એમાં ક્યાં લેવલથી આપણે સફાઈ કરવાની છે ને એ ભગવાન આપણને બતાવે છે. જેમ આપણે કીધું ને કે બધી જગ્યાએથી આપણે પાણી કાઢવાનું છે. આપણે રૂમમાંથી પહેલા પાણી કાઢી નાખ્યું, પછી હવે આપણા કબાટ અને બધા પલંગમાંથી પાણી ઘૂસી ગયું, તેમાંથી પણ પાણી કાઢવાનું છે ને. એટલે કે મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, એમાંથી હવે પાણી કાઢો. હાજી ભાઈ બાકી રહ્યું છે તારે તો કે ભાઈ બુદ્ધિ મનથી પણ ઉચ્ચતર છે. એટલે કે જે ઓલા બધા એપરેટસ હોય, આપણે જે ફ્રીજ હોય, આ હોય, બધા ઇલેક્ટ્રોનિક એપ્લાયન્સીસ હોય, એમાંથી પણ પાણી કાઢવાનું છે આપણે. અને આ રીતે આપણે બુદ્ધિ સુધી એટલે કે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો ત્રણેય જો આપણે સાફ કરી દેશું તમારે, તો ભગવાન કહે છે અને કે તે આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. તો આપણી અંદર રહેલો જે આત્મા જે છે એ આપણે એની સદગતિ આપણે કેળવી શકશું. એટલે કે આ બધા આપણા ઇન્દ્રિયોના ઘોડા છે, 5 ઘોડા છે. આપણે એના ઉપર સૌથી પહેલા કાબુ મેળવવાનો છે. કાબુ કેવી રીતે તો કે ભાઈ આપણા મનના દોરડા દ્વારા, અને મનના દોરડાને કેળવવાનું છે એનાથી તો કે ભાઈ આપણી બુદ્ધિ દ્વારા, આધ્યાત્મિક જ્ઞાન કેળવીને. અને આ રીતે આપણે જો આપણા શરીર રૂપી રથને આપણે સરસ રીતે હંકારશું તો આપણી અંદર રહેલો જે આત્મા છે એની હાલત આવી નહીં થાય, પણ એકદમ સરસ મજાનો સુખ શાંતિ પ્રાપ્ત કરશે તમારે. આ રીતે ભગવાન આપણને કેવી રીતે આપણે
કામને હટાડવાનો છે અથવા એના ઉપર કાબુ મેળવવાનો છે અથવા કેવી રીતે સફાઈ કરવાની છે એ પણ આપણને બતાવ્યું. તો આ રીતે આપણો અહીંયા ત્રીજો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શિલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તમે જ આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. બંધ કરો.